have a cable so that it is charged properly. Okay, ચાલો બધાને વિનંતી છે કે ચેટ બોક્સમાં લખી દેજો કે આજે શું ભોગ ધરાવ્યો હતો કૃષ્ણજીને. ઓકે, અને પોતાના ગામનું નામ પણ લખી શકે છે. એવું નહીં કે 12મો અધ્યાય આવ્યો એટલે હવે તમારે યાદ રાખી લેવાનું, અમે તો નહીં લખીએ. યુ મસ્ટ પુટ. ચાલો, શેનાથી શરૂઆત કરવાની છે આપણે? મંગલાચરણ. મંગલાચરણથી. હરિ બોલ. ચાલો, બહુ સરસ હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ આપણે મંગલાચરણમાં, જેથી કરીને આ 12મા અધ્યાયનું જે જ્ઞાન છે એ આપણા હૃદયના સોસરવું ઉતરી જાય અને આપણે આપણા જીવનમાં પરફેક્ટ રીતે એનું ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરौ શ્રીયુત પદકમલં શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સ્વાવધૂतं પરિજન સહિतं શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વિશ્વભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ की जय. भगवद गीता की जय. सदगुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे हरे राम हरे राम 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 हरे हरे. Hare Krishna. So always we start with the messages and only 6 people have written something. Chalo, let us see. Okay, પ્રીતિ ગોસ્વામી માતાજીએ એપ્રિશિએટ કર્યા છે દિવ્યાજીને. હરિ બોલ. ગોડ બ્લેસ યુ. હરિ બોલ. ધ્રુતિ પટેલજી, અમે આજે દૂધ પાણી ગુંદ પાક ધરાવ્યું છે. હરિ બોલ. લલિત કુમાર વેદ પ્રભુ, આજે ભોગમાં મિલ્ક ડ્રાયફ્રૂટ અને તુલસી પત્ર. હરિ બોલ. પ્રીતિ ગોસ્વામીજી, આજે ભોગમાં મોર્નિંગમાં પોહા અને ઇવનિંગમાં ફ્રૂટ અને તુલસી દળ એન્ડ પાણી. હરિ બોલ. થેન્ક યુ વેરી મચ ફોર શેરિંગ. પ્રીતિજી, ધ્રુતિજી, લલિત કુમારજી. ઓકે, ચાલો. કાલના અધ્યાયના થોડાક પ્રશ્નો તો પૂછવા જ પડે, તો થોડું રિવિઝન થાય ને એ બાને. નહીં તો કેવી રીતે રિવિઝન થાય આપણું? 11મા અધ્યાયનું નામ છે વિરાટ રૂપ વિશ્વરૂપ દર્શન. અને એક પ્રશ્ન જે છે જેની ચર્ચા આપણે કાલે નહોતી કરી, એની ચર્ચા કરી લઈએ. હેન્ડ રેસ કરવાનો છે, જેને પણ બોલવું હોય, જવાબ આપવો હોય. કે અર્જુનજીએ તો 10મા અધ્યાયમાં જ કહી દીધું કે હે કૃષ્ણ, તમે પરમ બ્રહ્મ છો, પરમધામ છો, પવિત્ર છો. આ બધું કહી દીધું. તો એમને તો ખબર હતી કે શ્રી કૃષ્ણ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો પછી શું કામ એ ભગવાનને વિશ્વરૂપ બતાવવાની માંગણી કરે છે? શું કારણ છે? યસ, અમરીશ પ્રભુ, લલિત કુમાર પ્રભુ, 2 જણાના હાથ ઊંચા થઈ ગયા છે. 1 2 3 4 5. વાહ, હર્ષાજીનો, આરતીજીનો, વેરી નાઇસ. સો 4 hands raised. ઓકે, ચાલો, લેટ અસ સ્ટાર્ટ વિથ
આરતીજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અર્જુનજી એ દાખલો પ્રમાણ બેસાડવા માંગતા હતા કે ભવિષ્યમાં કોઈ આવીને એવું ન કહી શકે કે હું ભગવાન છું એમ. એટલે ભગવાન હોય એ જ આવું વિરાટ અને વિશ્વ સ્વરૂપ દેખાડી શકે. એટલે આ ભવિષ્યને ધ્યાનમાં રાખીને વિશ્વરૂપ દર્શનની માંગણી કરી હતી. હરી બોલ. ધન્યવાદ. સરસ. યસ અમરીશ પ્રભુ, તમારે શું એડ કરવાનું છે? એ જ એક બેન્ચમાર્ક સ્થાપિત કરવા માંગતા હતા કે ષડ ઐશ્વર્યમાંનું એક ઐશ્વર્ય પણ છે એ પછી જે ભવિષ્યમાં કોઈ આવે તો એ બતાવી શકે કે ભાઈ તમે વિશ્વ સ્વરૂપ બતાવી શકો તો તમને ભગવાન માનીએ, બાકી નહીં. એટલે અત્યારે કળિયુગની અંદર તો ખાસ એવા બની બેઠેલા ભગવાનો ઘણા હોય છે, તો એ વિરાટ સ્વરૂપ જો બતાવી શકતા હોય તો જ આપણે એને ભગવાન માની શકીએ, બાકી તો એ બસ બ્લેક મેજિક જેવું જ છે એમ. હરી બોલ. બહુ સરસ. ધન્યવાદ. સો યસ. લલિત કુમાર પ્રભુ, કઈ એડ કરવું છે? એ જ કે એવી પ્રજા હશે કે જે ભગવાનને માનતી નહીં હોય, એવી પ્રજાને વિશ્વાસ બેસાડવા માટે કે ભગવાન હોય તો આ વિરાટ સ્વરૂપ બતાડે એટલે એ ભગવાન એને. અને બીજું કે ભગવાન હોવાનું માપદંડ, બે વસ્તુ. બરાબર છે. હરી બોલ. બહુ સરસ. કે ભગવાન કોણ છે? તો કે જે તમે કોઈ પણ વ્યક્તિ કહે કે હું ભગવાન છું તો કેવી રીતે માનવાનું? કંઈક તો લિટમસ ટેસ્ટ હોવો જોઈએ ને. તો લિટમસ ટેસ્ટ આ રાખ્યો છે. શું રાખ્યો છે? કે ભાઈ વિશ્વરૂપ બતાવી દો, હે ને. સો એનીવે આ જ રીતે વિશ્વરૂપ કોણે બતાવ્યું હતું બીજા? ચૈતન્ય મહાપ્રભુજીએ. ચૈતન્ય મહાપ્રભુએ બતાવ્યું હતું વિશ્વરૂપ, અને દેટ શોઝ કે હી ઇઝ કૃષ્ણ હિમસેલ્ફ, રાઈટ. એમને પુરવાર કરી દીધું. એટલે આ જરૂરી છે કે પૂછવું કે ભાઈ તમે ભગવાન છો તો બતાવો. ચાલો, એક વ્યક્તિ કહેતા હતા કે હું ભગવાન છું, તો એમને કીધું કે ભાઈ તમે વિશ્વરૂપ બતાવો. તો એમને કીધું સારું, કે રવિવારે સાંજે આવજો. ઘણા બધા લોકોને એની ટિકિટ વેચવામાં આવી, જાણે પેલો મેજિક શો ના હોય, હે. પછી ઘણા બધા ટિકિટ લઈને ઓપન મેદાનમાં જોવા માટે આવ્યા, અને પછી એ ભાઈ કે આજે તો વાદળા છે એટલે નહીં બતાવી શકાય, રાઈટ. સત્ય ઘટના છે, બની ગયેલી. એટલે ઘણા બધા લોકો છેતરે નહીં, એટલા માટે આ બેન્ચમાર્ક સાબિત કરવા માટે અર્જુનજી કહે છે. અધરવાઇઝ અર્જુનજીને પોતાને વિશ્વાસ નતો એવી વાત છે નહીં. અર્જુનજીને પોતાને ચોક્કસ વિશ્વાસ હતો કે શ્રી કૃષ્ણજી જ ભગવાન છે. એ પોતે જ તો પાર્ષદ છે, એમને વિશ્વાસ ના હોય એવું કેમ બને? હા. સો યસ, એટલા માટે કહે છે. અને પછી 11મા અધ્યાયમાં ભગવાન જે છે અર્જુનજીને દિવ્ય દ્રષ્ટિ આપે છે. અર્જુનજી પાસેથી આ શીખવાનું છે. એ કેવું કહે છે કે તમને હું યોગ્ય કે લાયક લાગતો હોઉં તો મને વિશ્વરૂપ બતાવો. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાન પાસે માગીએ ત્યારે આપણે એમને કહેવું જોઈએ કે તમને એવું લાગતું હોય કે મારી લાયકાત છે તો આપો તમે, અથવા મારા માટે શ્રેય છે તો આપો. એટલે એ પ્રમાણે કહીને એ ભગવાનને જ્યારે પ્રાર્થના કરે છે ત્યારે ભગવાન એમને આ સ્વરૂપ બતાવે છે. અને હજારો સૂર્યો જ્યારે એક સાથે આકાશમાં ઉગ્યા હોય એટલું જબરજસ્ત એમનું આ સ્વરૂપ હતું. આપણે એ પણ જોયું કે ભગવાન જે છે ભવિષ્ય પણ બતાવી દે છે. શું ભવિષ્ય બતાવે છે? કે આ બધા જ જે છે એમને મરી ગયેલા છે. કૌરવ સેનાના અને મોટા ભાગના પાંડવ સેનાના પણ જે યોદ્ધાઓ છે તે પહેલેથી મૃતપાય થયેલા છે. અને એ દેખાય પણ ભગવાનની દાડોમાં દાડોની વચ્ચે મસ્તકો ચૂર્ણ થયેલા દેખાય. મસ્તકો ચૂર્ણ થયેલા દેખાય છે. અને ભગવાન શું કહે છે? હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરવાનો કાળ છું. કાળ છું. એ બધા માણસ નાશ કરવા આવ્યો છું. એટલે કાળ જેને કહેવાય, કાળ ભગવાન છે. હરે કૃષ્ણ. અને પછી ભગવાન કહે છે નિમિત્ત માત્ર ભવસવ્ય સાચી. તસ્માતુત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુંક્સ્વ રાજ્યમ સમૃદ્ધમ મયૈવૈતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્રમ ભવસવ્ય સાચી. રાઈટ. ઉભો થા, યુદ્ધ કર, યશ અને કીર્તિ મેળવવાના સમૃદ્ધ રાજ્યને ભોગવ. કારણ કે આ બધા તો મેં પહેલાથી જ મારી નાખેલા છે, રાઈટ. છતાંય અર્જુને જબરજસ્ત મહેનત કરી છે લડવા માટે. એવું નથી કે ઇઝીલી જીતી ગયા છે. કેટલું બધું સંઘર્ષ કર્યો છે. પોતાના સગા સંબંધીઓને ગુમાવ્યા છે, પોતાના પુત્રને ગુમાવ્યો છે, અભિમન્યુને, રાઈટ. સો ઇટ વોઝ અ વેરી ટફ ફાઇટ. એટલે નિમિત્ત માત્ર ભગવાન કે એટલે આમ
બેસી જવાનું એવું નહીં, રાઈટ? ભગવાન ચાહે કે આપણે આપણી એમને આપેલી બધી જ શક્તિઓનો ઉપયોગ કરીને આપણે આપણું કાર્ય કરીએ. અને પછી આગળ પણ કીધું મામ અનુસ્મર યુદ્ધ છે, યુદ્ધ કરવાનું છે પણ મને યાદ કરીને, મને સ્મરણ કરીને, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, મને એક પ્રશ્ન પૂછ્યો તો, આ સવ્યસાચી નું મતલબ એટલે એમને અર્જુનને કીધું છે. સવ્યસાચી એટલે બે હાથે બાણ ચલાવીશું કે એવો એક અર્થ નીકળે છે સવ્યસાચીનો. અંધારા અજવાળા બંનેમાં. બરાબર. મેં નથી સાંભળ્યું, પણ મેં એટલું સાંભળ્યું છે કે બંને હાથે છોડી શકે ને સૌથી સારામાં સારો બંને હાથે ચલાવી શકતા એ. ઓકે. ભગવાન અલગ અલગ નામથી એને બોલાવે છે જેથી પોતાના ભક્તનું મનોબળ વધારતા રહે અને ગૌરવાન્વિત કરતા રહે છે કે ભવિષ્યમાં જયારે લોકો ભગવદ ગીતા વાંચે, સાંભળે, સમજવાનો પ્રયત્ન કરે તેવું ના સમજે કે અર્જુનજી કાયર છે કે મૂર્ખ છે કે અજ્ઞાની છે એટલા માટે ભગવદ ગીતા કહેવી પડી. ભગવાન બહુ જ ક્લિયર કરે છે કે એ તો આટલા મહાન છે અને આપણા બધા માટે આ ભગવદ ગીતા આપે છે. અર્જુનજી ફરીથી નમસ્કાર કરીને ભગવાનને સરસ પ્રાર્થનાઓ કરે છે, અદ્ભુત પ્રાર્થનાઓ કરે છે. એટલે આપણે એમની પાસેથી શીખવાનું છે. અને એના પછી ભગવાનને સોરી પણ કહે છે. શેના માટે સોરી કહે છે અર્જુનજી ભગવાનને? લેટસ કોણ કોણ કહી શકશે? હાથ ઊંચો કરી શકશે કોઈ ખાસ કરીને? હા, ચાલો જુઓ. આરતીજી, અમરીશજી, લલિત કુમાર પ્રભુ, 3 જણાના હેન્ડ રેસ છે. પ્રભુજી હું પણ ચાલુ લેતા. ઓ તો તમે જ બોલો, ચાલો. તમે તો ફિઝિકલ હેન્ડ રેસ કર્યો છે. મને પેલું નથી આવડતું. બોલો. એટલે છે ને ઘણી વખત એને પેલી ભગવાને થોડું અવહેલના કર્યું, એને કરી નથી પણ એને એવું લાગે છે કે મેં એવું કર્યું, કે સામે પ્રશ્ન બહુ કરે છે એટલે પૂછ્યા રાખે છે આમ કેમ બધી વાતમાં. એટલે ભગવાન એને એવું કે છે કે તું બરાબર જ છે, હું તારા પ્રશ્નોના જવાબ આપું છું. એટલે ભગવાન મને કોઈ વખત આમ અપમાન નથી કર્યું પણ એવું એને એવું લાગે છે કે મેં એવું અપમાન કર્યું, એટલા માટે માફી માંગે છે. સરસ, થેન્ક યુ. યસ, મિલિંદ પુરાણીજી. પોતે કૃષ્ણ ભગવાનને સખા તરીકે સંબોધન કર્યું હોય એ બાબત જો ભૂલ થઈ હોય તો ક્ષમા માંગે છે કે મેં તમારી જોડે મિત્રતાપૂર્ણ વ્યવહાર કર્યો હોય, કારણ કે તમે પરમ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી ગુડ મિલિંદજી. યસ, કીર્તિકુમાર પ્રભુ હેન્ડ રેસ કરીને વિડીયો ઓન કર્યો તો ને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એમ કે છે કે હું તમને સખા, તમે તો એટલા મહાન છો અને હું એ તમને સખા કીધા કે તમને કેશવ કીધા, અને આવી રીતે મને એવું લાગે છે કે હું તમારું માન મર્યાદા નથી જાળવી, એટલા માટે એ બહુ માફી માંગે છે, હૃદયપૂર્વક માફી માંગે છે. ઓકે, ધન્યવાદ. યસ, લલિત કુમાર પ્રભુ એડ કરવું છે કઈ? હા, મેં તે મિત્ર તરીકે તમને યાદવ કીધા છે, સખા કીધા છે, જમતી વખતે, ઉઠતી વખતે, હાલતા ચાલતા વારંવાર તમને આવી રીતે મેં અપમાન કર્યું હોય એવું મને લાગે છે એક મિત્ર તરીકે, એના માટે એક ક્ષમા માંગે છે. યસ, વેરી ગુડ, બહુ સરસ. હા, બીજા કોઈને કઈ એડ કરવું હોય તો જાતે અનમ્યુટ કરી શકે છે. હા, અમરીશ પ્રભુ કઈ એડ કરવું નથી ને? હા, તો ભગવાનની ક્ષમા માંગે છે. આપણે પણ આ શીખવું જોઈએ. ઇફ પોસિબલ ડેલી આપણે યાદ કરીને કહીશું, કારણ કે ઘણા બધા અપરાધ થતા હોય આપણને ખબર જ નથી હોતી. પહેલા અધ્યાયમાં ભગવાનને અચ્યુત કીધા હતા, 11માં પણ અચ્યુત કહે છે, છેલ્લા અધ્યાયમાં પણ અચ્યુત કહે છે, રાઈટ? એટલે ભગવાનનું આ નામ જે છે બહુ જબરજસ્ત છે. અચ્યુત એટલે કોઈ દિવસ ડગતા નથી ભગવાન ભક્તની હેલ્પમાં. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખો. સો અર્જુનજી જે છે એ એમનું ચતુર્ભુજ રૂપ દર્શાવવાનું કહે છે અને પછી દ્વિજભુજ રૂપ દર્શાવવાનું કહે છે. ભગવાન બંને રૂપમાં દર્શન આપે છે. એટલે પહેલા વિરાટ રૂપ, નહીં, પહેલા સામાન્ય સ્વરૂપ, પછી વિરાટ રૂપ, પછી ચતુર્ભુજ સ્વરૂપ અને પાછું દ્વિભુજ મુરલીધર સ્વરૂપ. આ રીતે એમને દર્શન આપે છે. અને ભગવાન કહે છે આ રૂપે કોઈ મને જાણી શકતું નથી. ભક્ત્યા ત્વ અનન્યા શક્યા અહમ એવમ વિદો અર્જુન. માત્ર ભક્તિ દ્વારા જ જાણી શકાય છે, રાઈટ? ધ ઓનલી પ્રોસેસ, એકમાત્ર પ્રક્રિયા છે ભક્તિ. જ્ઞાન, યોગ, ધ્યાન, અષ્ટાંગ, કોઈ જ માર્ગ નહીં. ભગવાન કહે છે અનન્ય ભક્તિ એકમાત્ર. અને આવો જે ભક્તો હોય છે કે જે હંમેશા મારી ભક્તિમાં હોય છે એ મને પામે છે. આપણે જોયું હતું.
સો 11મા અધ્યાયમાં આપણે જોયું. એ પછી હવે 12મા અધ્યાયમાં શુદ્ધ ભક્તિ એટલે કે ભક્તિ યોગની શરૂઆત થાય છે. લેટ અસ સી 12મા અધ્યાયમાં ભગવાન શું કહે છે ભક્તિ યોગ અથવા ભક્તિયુક્ત સેવા. ચાલો, તો 12મા અધ્યાયના 4 ભાગ છે. અર્જુન ઇન્ક્વાયરી કરે છે એઝ યુઝ્યુઅલ. કેવું સરસ છે, પ્રશ્ન પૂછવાના જવાબ, પ્રશ્ન જવાબ. ક્લાસમાં હોય ને એવી રીતે ટીચર અને સ્ટુડન્ટ વચ્ચે. ઇટ ઇઝ બહુ જ સરસ. અને શું પ્રશ્ન પૂછે છે કે ભાઈ એ વખતે પણ એવા લોકો હતા કે જે ભગવાનને વ્યક્તિ માનવાનો ઇનકાર કરતા હતા કે ના ભાઈ ભગવાન વ્યક્તિ ના હોય. ભગવાન કેવો હોય તો કે નિર્ગુણ નિરાકાર હોય, એકદમ જેને કહેવાય કે એમને કોઈ આકાર નથી ને બ્રહ્મ છે ને એવા બધા. તો કે એ બેમાંથી સાચું કે સારો રસ્તો કયો છે? અને ભગવાન જે છે એ સર્વોપરિતા બતાવે છે કે ભાઈ સારો રસ્તો અવ્યક્તવાદ નથી, સારો રસ્તો હું જેવો છું એવો સ્વીકારવાનો છે. અને ભગવાન કેવા છે? પર્સન છે, વ્યક્તિગત છે, એક વ્યક્તિ છે. તો કે મને એ રીતે સ્વીકારો. ભગવાનને એકદમ કે મારું વ્યક્તિત્વ જ તમે ગુમાવી દો, મતલબ કે ગુમ કરી દો, એવું ના કરશો. અને એના ફાયદા પણ કહે છે. પછી ભક્તિના પ્રગતિશીલ તબક્કા વિશે કહે છે. આ ના થાય તો આ ના થાય તો આ ના થાય તો આ. અને પછી છેલ્લે ભગવાન પોતાને પ્રિય એવા ગુણોની વર્ણન કરે છે કે જેનાથી ભક્તિ વિકસે છે અથવા તો ભક્તિના કારણે એ ગુણો આવે છે. બંને અન્યોન્ય છે. અર્જુન ઉવાચ એવં સતતયુક્તાયે ભક્તાસ્ત્વામ પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગવિત્તમા. સતતયુક્તાયે એટલે એવું નથી કે બીજા માર્ગ જે ભક્તિમાં ના માનતા હોય એ લોકો પણ સતત મહેનત નથી કરતા હોતા. સતત લાગેલા તો હોય જ છે. ઘણા લોકો તો કે વર્ષો સુધી, દશકાઓ સુધી, જન્મો સુધી ધ્યાન કરવાનો પ્રયત્ન કરે, ભગવાનનું વિશે જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કરે. એવા હોય છે, એવા લોકો કરે છે. અને આપણે વાત થઈ હતી, એક દાખલો હતો. કયો દાખલો કીધો તમે? કોઈને યાદ છે? કે બહુ જ અનેક જન્મો સુધી પેલું ધ્યાન ને તપ કર્યા પછી ભગવાન સામે આવે છે, પણ ભક્તિ નથી કરી હોતી એટલે ઓળખી નથી શકતા. કોણ છે? ચાલો ચાલો, આવું નહીં ચાલે. બહુ સરસ દાખલો હતો. હા, પ્રભુજી જે સમુદ્રમાં અંદર તપ કરે છે એ ઋષિ? સાંભરી ઋષિ નહીં, ચોબરી ઋષિ, સૌભરી ઋષિ. સોરી, સૌભરી ઋષિ ચોબરી ઋષિ. એ નહીં, બીજા એક. હા, એ તો પણ એ દાખલો તો એક છે જ, પણ એમની સામે ભગવાન નથી આવતા જ્યારે આ થાય છે ત્યારે. ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4, ટિક ટિક 5. Then પેલો ધોબી, કયો ધોબી? મથુરાનો ધોબી, મથુરાનો ધોબી. મથુરાનો ધોબી, કંસનો ધોબી. હા, સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અને બલરામજી સાથે નજરની સામો અને આવે એટલે ખાલી એવું નહીં કે આવીને જતા રહે પેલા રસ્તામાં કોઈ માગે છે કપડા, સામેથી માગે છે એની પાસે, લાવને કપડા આપને. કારણ કે એને તપ એટલું કર્યું હતું ને. પણ કે ના, જો કંસને કહી દઈશ તો તમારી હાલત ખરાબ કરી નાખશે, કે રાજાનો ધોબી છું ને કે મારી જોડે કપડા માંગે. રાઈટ. એટલે પ્રભુપાદના શિષ્ય છે, સમજાવે છે કે આવી હાલત થાય. બહુ જ તેને કહેવાય કે આમ આદત હોય કે ના, આંખો બંધ કરીને ઓમ પ્રકાશ દેખાય, જ્ઞાન દેખાય, ને શું કહેવાય પ્રસન્નતા ને શક્તિ ને બધું જ. ભલે અનેક વર્ષો સુધી કર્યું હોય, અનેક જન્મો સુધી કર્યું હોય, બહુ નીતિ નિયમોનું પાલન કર્યું હોય. એવું નહીં કે જીવન સાદું હોય, બહુ જ કડક જીવન જીવતા હોય. અદ્વૈતવાદી હોય છે. પ્રભુ કહેતા હતા, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કે ખાવાનું હોય તો દાળ ને શાક ને શીરો ને તમે છાસ ને જે આપો એ બધું ભેગું કરીને ખાય. કેમ? તો કે ઇન્દ્રિયો ઉપર સંયમ હોવો જોઈએ. એકદમ કડક જીવન જીવતા હોય, અને એવી એક નહીં અનેક લાઈફ સુધી. ત્યારે ભગવાન સમક્ષ આવે. પણ હે ભગવાન સામે આવે તો એ ઓળખી ના શકે. કુડ નોટ. એટલે આ બહુ મહત્વનું છે. સતત યુક્તાયામ, સતત યુક્તા રહેલા હોય છતાં પણ, અને ઘણા લોકો નથી હોતા કેવા વ્રત કરે, તપ કરે, આટલા દિવસ ના ખાધું, તેટલા દિવસ ના ખાધું, પાણી પણ ના ઉતાર્યું, શરીરને અદ્ભુત કષ્ટ, મનને અદ્ભુત કષ્ટ, આત્માને અદ્ભુત કષ્ટ આપે. તો અર્જુનજી બહુ ક્લિયરલી પૂછી લે છે આપણા બધા માટે. કારણ કે આપણે સામાન્ય માણસો છીએ, રાઈટ. આપણે કંઈ પણ આપણા કરતા કંઈક કડક કરતા કોઈને જોઈએ કે ભાઈ આ તો બહુ જબરજસ્ત કરે છે, તો આપણે તરત જ અહોભાવ થઈ જઈએ કે આહા બહુ જોરદાર કરે છે. અથવા તો કંઈક યોગની સિદ્ધિ મળી ગઈ હોય, અણીમાં લઘીમાં કંઈ પણ હવામાં ઉડવાની કે કંઈ પણ, તો કે આહા બહુ છે.
પ્રભુપાદ કહેતા હતા કે એવા ઘણા યોગીઓ છે કે જે આવીને બસ ચમત્કારોની જ વાતો કરે. તો પ્રભુપાદ કહે ચમત્કાર કઈ નથી કે ચમત્કાર કરવા માટે કે તમારે આત્મ સાક્ષાત્કાર કરવાનો છે કે એ તો કોઈ જાદુગર થોડા પૈસામાં કે તમે 100 જોવા જાઓ કે 50-100 રૂપિયાની ટિકિટ લઈને તો એ પણ કઈ વસ્તુ ગુમ કરી દે, એ પણ તરતું કંઈક દેખાડે તમને, રાઈટ? એના માટે કરવાનું છે. અર્જુનજી પૂછે છે કે એવા જે લોકો જે સતત આપણી સેવામાં, તમારી સેવામાં લાગેલા રહે છે, એમાંના અમુક લોકો છે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે અને બીજા લોકો જે છે એ તમારા વ્યક્તિગત સ્વરૂપની ઉપાસના કરે છે. તો બેમાંથી યોગ વિત્તમાં શ્રેષ્ઠ કોણ છે? આ ફોટો કયા અધ્યાયમાં જોયો હતો આપણે? ઓપન ટુ બીજા અધ્યાયમાં ભગવાનની અનુભૂતિના 3 તબક્કા. ભગવાનના 3 બ્રહ્મ માટે કયા 3 તબક્કા? અનુભૂતિના 3 તબક્કા. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બહુ સરસ. આ પહેલો ફોટો છે શેનો છે? આ લાઈટ દેખાય છે બ્રહ્મ માટે. બ્રહ્મ માટે. ભગવાનના શરીરની કેવી જ્યોતિ? જ્યોતિ, પ્રકાશ, બ્રહ્મ, દિવ્ય જ્યોત, દીપ્યમાન પ્રકાશ, બ્રહ્મ જ્યોતિ. બ્રહ્મ જ્યોતિ. એટલે ઘણા બધા લોકો કે બ્રહ્મ જ્યોતિમાં પડી જઈએ. તો એવા લોકો સારા કે પછી આ બહુ સુંદર મોરપીંછ લગાવેલા શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ આમને ભજતા હોય સારા? બેમાંથી કોણ સારા? આ પ્રશ્ન પૂછે છે એટલે કે આવા લોકો પહેલેથી હતા, એવું નહીં કે અત્યારે જ નીકળ્યા છે એવા. કાયમ. અને કદાચ એવું કહી શકાય કે કદાચ મેજોરિટીમાં એ જ હશે. ભલે ધાર્મિક કે આધ્યાત્મિક હોય, પોતાને એવું માનતા હોય, ઘણું બધું સ્ટ્રીક લાઈફ જીવતા હોય, એવા પણ હોય. હવે તો એવા ઓછા રહ્યા છે, પણ જીવતા પણ હોય. છતાંય એ લોકો નિર્ગુણ નિરાકારમાં માને, અદ્વૈતમાં માને. તો અર્જુન કેમ આ પ્રશ્ન પૂછે છે? લેટ અસ સી. શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા છે, મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ તે મે યુક્ત તમામતા. સીધો જ જવાબ આપી દીધો. જુઓ, ગોળ ગોળ બિલકુલ ફેરવ્યા જ નથી. કે જે લોકો, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે, શ્રદ્ધાપૂર્વક મારી પૂજામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ. પરફેક્ટ આન્સર. કોઈ શંકા થાય એવું રાખ્યું જ નથી. ભગવાનને સાકાર આટલું સરસ સુંદર સ્વરૂપ છે ને, એ છોડીને આપણે એમ કહીએ કે ના, હું તો આંખો બંધ કરીને. પ્રભુપાદ કે અહીંયા આગળ આંખો બંધ કરીને પ્રકાશ જુઓ તો કે બહાર આટલો બધો પ્રકાશ છે, એ જુઓ ને કે રાઈટ. એ પ્રકાશમાં ભગવાનનો વિગ્રહ દેખાય તો એના દર્શન કરો. એક જણે પૂછ્યું પ્રભુપાદને કે પ્રભુપાદ, રાધા કૃષ્ણના દર્શન કરવા માટે આવીએ તો શું જોવાનું? પ્રભુપાદ કે રાધા કૃષ્ણને જોવાના કે. કોઈ એને કદાચ એવી આશા હશે કે પ્રગતિ થાય તો કે આમ પ્રકાશ દેખાય અને રાધા કૃષ્ણનો ને. એવો જ એક બીજાનો પ્રશ્ન હતો કે હું કે જપ કરતા કરતા એક દિવસ, પ્રભુપાદની જ વાત કરે, એમના કન્વર્સેશન્સમાં છે કે હું જપ કરતો કે એટલો તન્મય થઈ ગયો ને પ્રભુપાદ કે આજુબાજુનું આખું વાતાવરણ અદૃશ્ય થઈ ગયું. અને કે પ્રકાશ જ પ્રકાશ એકદમ, અને જબરજસ્ત અવાજ આવે, અને કે દિવ્ય અવાજ. મારું આખું શરીર કે આમ જેને કહેવાય ને કે કંપિત થવા મળ્યું ને. શું અનુભવ હતો, શું અનુભવ હતો? પ્રભુપાદ એવું શું કામ થયું હશે? તો પ્રભુપાદ કે જપ કરતા રહો કે આ બધું બંધ થઈ જશે. રાઈટ. સો એ બહુ ક્લિયર છે પ્રભુપાદ એમના થોટ પ્રોસેસમાં કે ભાઈ ભગવાન સામે છે ને તમે કઈ આખો આ બધું પ્રકાશ ને પેલો દુદુંભીઓ વાગે અને તમે આ પેલા ધ્રુજારીને બધામાં કઈ પડે છો કે. સો ભગવાને બહુ ક્લિયરલી અહીંયા કીધું છે કે શ્રદ્ધાથી ભગવાનની પૂજા કરીએ ને એ બેસ્ટ છે. દાખલા તરીકે અહીંયા ફોટો છે, ઇસ્કોનમાં ભગવાનના વિગ્રહને સજાવે, એવા સજાવે આમ એમ લાગે હમણાં બોલશે એકદમ. તો એ રીતે આપણે શું, આપણા બધાના ઘરમાં વિગ્રહ હોય, લાઈક મોટા ભાગના ઘરમાં હશે. તમે એમને સરસ કપડાં પહેરાવો, તમે એમનો અભિષેક કરો, કપડાં પહેરાવો, તમે એમની આરતી ઉતારો, ભોગ લગાવો, રાઈટ. આખું વાતાવરણ જ અલગ થઈ જાય, રાઈટ. અને ભગવાન કહે છે કે એ બેસ્ટ છે, ધીસ ઇઝ બેસ્ટ. ભગવાનનું નામ લેવાનું. અને તો કોઈ એવું કહે કે તમે બધા તો છે ને કે પેલા શું કહેવાય, ફંડામેન્ટલ, હજી તો તમે એકડા બગડામાં છો કે આધ્યાત્મના આત્મ સાક્ષાત્કારમાં તમે કંઈ સમજ્યા જ નથી કે મૂર્તિ જોઈને તમારે જરૂર પડે છે કે એટલા માટે તમે મૂર્તિ કે ફોટો રાખો છો. બાકી શું જરૂર કે ભગવાન તો બધે જ છે કે આંખો બંધ કરીને જુઓ એ દેખાય. તો આ પ્રશ્ન છે કે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? ચાલો. યસ, લલિત કુમાર પ્રભુ, તમે બોલો, શું તફાવત છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મૂર્તિ એટલે આમ એમ કહેવામાં આવે છે કે જે સ્ટેચ્યુસ બધાના હોય છે
જે રાજકારણીઓના સ્ટેચ્યુ ઠેકાણે હોય છે, ઘણા લોકો એની પૂજા કરતા હોય છે, ઘણા કલાકારોની પૂજા કરતા હોય છે એની મૂર્તિ બનાવીને, એટલે એ છે એને મૂર્તિ પૂજા કહે. અને વિગ્રહ પૂજા એટલે ભગવાનની કે જેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય, જેમાં સાક્ષાત ભગવાન હોય, એટલે વિગ્રહ પૂજા છે એ મેઇન છે. અને પ્રભુપાદજીએ એનો દાખલો એ આપ્યો છે, આપણે વિગ્રહ પૂજા કરીએ તો જે ફાયદો થાય અને મૂર્તિ પૂજા કરીએ તો શું નુકસાન થાય, એના માટે એને દાખલો આપ્યો છે ટપાલ પેટીનો, કે તમે ટપાલ છે એ લાલ પેટી જોઈને નાખી દો તો ના પહોંચે, પણ પોસ્ટ ખાતાની ટપાલ પેટી હોય એમાં તમે ટપાલ નાખો તો પહોંચે. એટલે આપણે વિગ્રહની પૂજા કરીએ તો આપણને ભગવાન મળે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, બહુ સરસ. યસ, સાચી વાત છે. અને મંદિરમાં તો પ્રાણ પ્રતિષ્ઠા કરેલા હોય, આપણા ઘરમાં ઇવન દાખલા તરીકે ગૌર નીતાઈ હોય, પ્રાણ પ્રતિષ્ઠા એ તમે ઇમિડિયેટલી યુ કેન સ્ટાર્ટ સર્વિંગ. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મેટર છે કે જે મૂર્તિઓ અથવા તો પૂતળાઓ મૂકવામાં આવે છે 4 રસ્તે, તો એ પૂતળાઓને જે હાર પહેરાવે કે એનું રાખ રખાવ કરે, એ મૂર્તિ પૂજા નથી, રાઈટ? એ તો સ્ટેચ્યુ છે. પ્રભુપદ કહે છે ઘણી વાર કે ભાઈ ત્યાં આખું વર્ષ ત્યાં આગળ કાગડા કે પક્ષીઓ બેસતા હોય, ચરક કરે, અને પછી જયારે એની પેલી તિથિ આવે ત્યારે પેલા નેતા કોઈને મોકલાવે એટલે આવી અને સાફ સફાઈ કરી જાય, અને પછી ચશ્મા પહેરાઈ જાય, હાથમાં દંડો આપી જાય, અને પછી નેતા આવીને કંઈક બોલે, ભાષણ કરે અને હાર તોરા કરીને જતા રહે. બપોર પછી તો પાછા ચશ્મા કોઈ લઈ ગયું હોય, દંડો કોઈ લઈ ગયું હોય, અને પક્ષીઓ આવીને બેસી જાય એની ઉપર. એટલે કે એ વર્શિપ નથી. એકચ્યુઅલી આપણે જે મૂર્તિ પૂજા ઘરમાં કે મંદિરમાં કરતા હોઈએ છીએ એ આખું શાસ્ત્ર જ અલગ છે. ઇટ્સ અ સ્પિરિચ્યુઅલ સાયન્સ. રૂપ ગોસ્વામી મહારાજે નેક્ટર ઓફ ડિવોશનમાં આધ્યાત્મિક રીતે વિકાસ કરવાના જે 5 સૌથી મહત્વના પાસા કીધા છે, 64 કીધા છે ટોટલ, પણ 5 જે સૌથી મહત્વના છે એમાં એક આવે છે વિગ્રહ સેવા. ઇટ ઇઝ સો ઇફેક્ટિવ, right? The moment somebody starts his spiritual progress like leaps and bounds, એકદમ. તો મૂર્તિ પૂજા માં જે ભક્તો એની પૂજા કરતા હોય છે એ શું માને છે? ભગવાને કૃપા કરીને અહીંયા આગળ આ વિગ્રહમાં આવવાનું સ્વીકાર્યું છે, રાઈટ? એ એમની માનસિકતા હોય છે. અને ખરેખર એ સાચી વાત છે. પ્રભુપાદ કહે છે કે ભગવાન જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, બધા જ બ્રહ્માંડોના અધિપતિ, એ ભક્તો ઉપર દયા કરીને એ સ્વરૂપ સ્વીકારે છે કે કોઈ પણ આપણને દેખાય ધાતુનું હોય કે લાકડાનું હોય કે પથ્થરનું હોય કે મે બી કાગળમાં ચિત્ર હોય. તો અને તમે જોશો કે આ અનુભવ છે ને તમને થશે, જ્યાં આગળ પણ વિગ્રહની પૂજા જબરજસ્ત થતી હોય ને, તમે ત્યાં જાઓ ને, તમને આખું વાતાવરણ જ અલગ લાગે. તમે થોડો ઘણો બીજો તમારી કોન્શિયસનેસને ડેવલપ કરી હોય, થોડી પ્યુરિફાય કરવાનો આપણે પ્રયત્ન કરતા હોઈએ તો આપણને અનુભવ થાય. દાખલા તરીકે શ્રી રાધા ગોવિંદ છે આપણા ઇસ્કોન નંતુર બેંગ્લોરના, જે કોઈ પણ જાય, હવે તો ઘણા બધા લોકો ત્યાં જઈ આવ્યા છે, કોઈને કોઈ યાત્રામાં ગયા હશે કે કોઈ ટીચર્સ ટ્રેનિંગમાં ગયા હશે, ત્યાં આગળ ગયા તો એકદમ સ્ટેડ ફાસ્ટ, હલવાની જ ઈચ્છા ના થાય. આપણને લાગે કે હાજરે હાજર છે ત્યાં આગળ. કેવી રીતે બને? કે ભક્તો જે છે ખરેખર ત્યાં એટલી હૃદયપૂર્વક ભક્તિ કરતા હોય, સેવા કરતા હોય, આરાધના થતી હોય એમની, તો ચોક્કસ એ ત્યાં આગળ પ્રેઝન્ટ હોય. ઘણું બધું એમનાથી થતું હોય. દાખલા તરીકે તમે વિચારો કે આ 32 બેચો અને વિશ્વના આટલા બધા દેશોમાં, અનેક દેશોમાં અને 12 ભાષાઓમાં, અલગ અલગ ભાષાઓમાં કોર્સ થવો, લગભગ 7.5 લાખ લોકો જોડાઈ શકવા, અને કેટલાય લોકોના જીવનમાં પરિવર્તન આણવું, એ કંઈ સામાન્ય વાત છે? ના, એની ડીટી વર્શિપ ત્યાં એટલી જબરજસ્ત ચાલતી હોય ને. પ્રભુ કહેતા હતા કે સવારના મંગલા આરતી એટલે 4:30 થાય, રાઈટ? 4:30 એ મંગલા આરતી થાય ત્યારે રાધા કૃષ્ણ ને રાધા ગોવિંદજીને ગરમ કંઈ ને કંઈ જમાડવાનું. ઉઠાડે એટલે તુરંત ભૂખ લાગે એમ, એવી રીતે ઉઠાડીને તુરંત લાઈક ખીર બનાવી છે કે કોઈ પણ, રાઈટ? અને 8 વખત દિવસમાં આરતી થાય, 8 ટાઈમ અલગ અલગ ફૂલ થાય. પ્રભુ કહેતા હતા કેટલા કંઈક કે 7-8 જણા તો કે મારા ફૂલ ટાઈમ રાધા ગોવિંદની સેવામાં જ રોકાયેલા રહે છે, રાઈટ? સો ઇટ્સ સો પાવરફુલ. કૃષ્ણ હિમસેલ્ફ કમ્સ એન્ડ સ્ટેઝ ઇન અ ડીટી, રાઈટ? ડીટી સ્વરૂપે. કારણ કે નહીં તો આપણને દેખાય કેવી રીતે ભૌતિક આંખોથી? કૃપા કરીને ભૌતિક એ સ્વરૂપમાં આવે છે.
We have to take advantage, right? This is very, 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 very important and efficient and effective process. We should all take benefit of it, right? નહીં કે પેલા 4 રસ્તા ઉપર તમારે રાષ્ટ્રપિતાનું પૂતળું લગાયેલું છે કે જૂના પ્રેસિડેન્ટનું પૂતળું લગાયેલું છે. ના, એવું નહીં, હે ને? લલિત કુમાર પ્રભુએ કીધું ને કે બીજા કોઈ ડબ્બામાં ટપાલ નાખો. પ્રભુપાદ દાખલો આપે છે આનો કે બીજા કોઈ ડબ્બામાં ટપાલ નાખો તો ના પહોંચે, પણ પેલું રેડ કલરનું પોસ્ટનું ડબ્બો હોય એમાં જો નાખે ટપાલ તો ચોક્કસ તમે જ્યાં સરનામું લખ્યું હોય ત્યાં પહોંચી જ જાય. હા, સો ઇટ ઇઝ લાઈક સો ઇફેક્ટિવ પ્રોસેસ કે આપણા વિગ્રહ જે છે એ વિગ્રહ જ્યારે આપણે એમને પ્રાર્થના કરીએ છીએ તો એ સાક્ષાત શ્રી કૃષ્ણ એ વિગ્રહમાં રહેલા કૃષ્ણ એ સ્વીકારે છે આપણી પ્રાર્થના. આપણે એમની સાથે જે કંઈ પણ કહીએ છીએ, કમ્યુનિકેટ કરીએ છીએ, એવરીથિંગ રીચ ઇઝ ટુ કૃષ્ણ હિમસેલ્ફ બીકોઝ ઇટ ઇઝ કૃષ્ણ હિમસેલ્ફ, રાઈટ? તો ભગવાન આગળ જવાબ આપે છે કે એના સિવાયના બીજા લોકો કે જે લોકો ભગવાનના સાકાર સ્વરૂપને નથી પડતા, તો એ લોકો શું કરે છે? એ લોકો પણ સમજો કે આત્મ સાક્ષાત્કાર કરવાનો પ્રયત્ન કરતા હોય તો એ લોકો કેવી રીતે જીવે છે? બધી ઇન્દ્રિયોને સંયમિત કરે અને બધા પ્રત્યે સંભાવ પણ રાખે અને ઇન્દ્રિયોને પરે, સર્વવ્યાપી, અચિંત્ય, અપરિવર્તનીય, અચળ, સ્થિર એવા જે કહેવાય ને કે અદ્રશ્ય એવા પરબ્રહ્મનો જે નિરાકાર પાસું છે એમાં ધ્યાનને કેન્દ્રિત કરે અને બધાના કલ્યાણમાં પરોવાયેલા રહે. એટલે આ લોકો પણ કામ તો કરે છે, રાઈટ? ઘણા બધા એવા તમે જુઓ કે મિશન્સ કે એટલા બધા આધ્યાત્મિક સંસ્થાઓ છે કે જે લોકો સમાજ કલ્યાણનું કાર્ય કરતા જ હોય છે અને પોતે જીવન પણ એકદમ સંયમિત રીતે જીવતા હોય, બધાને સરખા રીતે ટ્રીટમેન્ટ પણ કરતા હોય. એટલે આમ લાગો તો બધી રીતે એમનામાં સારપ છે, સારપ નથી એવું નથી. પણ ભગવાન શું કહે છે? બહુ સરસ શ્લોક છે. લલિત કુમાર પ્રભુ વાંચવો છે કે અઘરો પડશે? નહીં? ઓકે, સરસ, ચાલો, નો પ્રોબ્લેમ. દિવ્યાજીએ વાંચેલો છે એટલે તમારે ચાલશે. ચાલો વાંચો. ક્લેશોદિકતરસ્તેષાં અવ્યક્તાસક્તચેતસાં અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ્ભિરવાપ્યતે. હરી બોલ, સરસ. પણ ભગવાન ગાઓ પ્રભુજી. હા, તમે આવ્યા છો, ચાલો ચાલો ગાઓ. ક્લેશોદિકરસ્તેષાં ક્લેશોદિકતરસ્તેષાં અવ્યક્તાસક્તચેતસાં અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ્ભિરવાપ્યતે. હરી બોલ. ભગવાન શું કહે છે કે જે લોકો નિર્ગુણ નિરાકાર પાસામાં ધ્યાન જમાવવાનો પ્રયત્ન કરે છે, પછી ભલે જીવન ગમે તેટલું કડક જીવતા હોય, તપોમય લાગતું હોય, પણ ભગવાન કહે છે કે ક્લેશો અધિકતરસ્તેષાં, એ લોકોનું આધ્યાત્મિક પ્રગતિ કરવાનું બહુ જ કષ્ટપ્રદ હોય છે, ખૂબ દુઃખ રહેલું છે એમાં, ઈઝી નથી. હા, અને અવ્યક્ત કોઈ પણ દાખલા તરીકે જે દેખાતું જ ના હોય, તમે એના વિશે ધ્યાન ધરવાનો પ્રયત્ન કરો તો શું થાય? એની ગતિ કેવી હોય? તો દુઃખ, ગતિ દુઃખમ. કારણ કે આપણે બધા દેહધારી છીએ, તો જે આપણને જે આંખોથી દેખાય આપણે એની ઉપર એની સાથે શ્રદ્ધા કેળવાય ને. તો જે નથી દેખાતું એના ઉપર જે લોકો ટ્રાય કરે છે એને ભગવાન કહે છે બહુ જ ક્લેશ છે રસ્તા ઉપર, બહુ દુઃખ છે. પ્રભુ કહેતા હોય, નામનિષ્ઠ પ્રભુ ઘણી વાર કે એ લોકો કેટલું બધું કે બધું ભેગું કરીને ખાય ને કે ઇન્દ્રિયો પર કંટ્રોલ રાખવાનો પ્રયત્ન કરે ને, પણ કે આપણે કે કૃષ્ણ કોન્શિયસનેસમાં કે કૃષ્ણ કોન્શિયસનેસમાં ઇવન સંન્યાસી હોય તો પણ ભગવાનને ફૂલ સરસ ધરાવવાનું, આખી પ્લેટમાં જાત જાતનું ધરાવવાનું, ભગવાનને ધરાવીને પોતે ગ્રહણ કરી શકે છે, રાઈટ? એઝ સિમ્પલ. અને એવું ગ્રહણ કરીને ઉલટા પોતાની પવિત્રતા વધારી શકે છે, આધ્યાત્મિક પ્રગતિ કરીને ભગવદ્ધામ પાછા જઈ શકે છે. પ્રભુપાદે કીધું છે શ્રી કૃષ્ણનો પ્રસાદ ખાવાથી આપણે પવિત્ર થઈએ છીએ ને આપણે ભગવદ્ધામ પાછા જઈએ છીએ. ભલે ને આપણને એમ લાગતું હોય કે મને આ વસ્તુ બહુ ભાવે છે, તો ભગવાન માટે પહેલા ભગવાનને ધરાવું, ભગવાન માટે બનાવું અને ભગવાનને ધરાવીને પછી હું ગ્રહણ કરું. આમ જોવા જાવ તો કે તમે તો ઇન્દ્રિય તૃપ્તિ કરી રહ્યા છો, તમારે બધું સારું સારું ખાવું છે એટલે કે ભગવાનને બનાવીને આપો છો. પણ પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે
કે આ પ્રોસેસ જ્યારે આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ, હા, આપણે ભગવાનને ધરાવ્યા સિવાય જ્યારે નથી જમતા, પછી ભલે ને આપણા શરૂઆતમાં હોઈએ તો આપણે આપણી જીભને સ્વાદ માટે આપણે કરતા હોય, પણ સ્લોલી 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 જે કૃષ્ણ પ્રસાદ છે આપણને એટેચમેન્ટમાંથી જ મુક્ત કરી દે છે. એવું નથી કે એ વસ્તુ નહીં મળે ફરીથી, એ વસ્તુ અનેક વાર મળે, પણ ના, માણસ એનાથી અલગો થઈ જાય, ખાય પણ ખરો છતાં એમાં અટવાય નહીં, એટેચ ના થાય એના, આખો દિવસ એના ખ્યાલોમાં ના હોય, ઓહો આ નહીં. તો એ બેનિફિટ છે ભગવાનને સગુણ સાકાર સ્વરૂપે ભજવાનો, જે ખરેખર એમનું વાસ્તવિક સ્વરૂપ છે એ રૂપે ભજવાનો એ ફાયદો છે. કે રસ્તો કેવો છે? સરળ છે, ક્લેશ નથી એ રસ્તા ઉપર, દુઃખ નથી. નહીં તો જો બીજો કોઈ રસ્તો પકડ્યો તો બહુ તકલીફ છે. એટલા માટે ભગવાન કહે છે યે તુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરાઃ અનન્યે નૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે. ચાલો શોભા માતાજી વાંચો નેક્સ્ટ શ્લોક, બહુ સરસ શ્લોક છે, 7મો. તેષામહં સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામિ ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ. હરિ બોલ, ધન્યવાદ, બહુ સરસ. તો ભગવાન શું કહે છે? તારા કર્મો બધા મારામાં અર્પિત કરી દે. એટલે કામ નથી છોડવાનું, કામ તો કરવાનું જ છે, પણ ભગવાનમાં અર્પણ કરવાના છે અને ભગવાનની સેવા કરવાનો પ્રયત્ન કરવાનો છે. એમ કરતા કરતા નિરંતર મારું ધ્યાન કરીશ તો ભગવાન શું કહે છે? તેસા એટલે એ લોકોનું, અહમ એટલે કે હું, સમ ઉદ્ધરતા ઉદ્ધાર કરું છું. ક્યાંથી? તો કે મૃત્યુ સંસાર સાગર, મૃત્યુરૂપી સંસાર સાગર છે. આ સંસાર સાગર કેવો છે? વારે વારે મરવું પડે ને, જન્મવું પડે, મરવું પડે, જન્મવું પડે, મરવું પડે. તો એની જે આ સાયકલ છે એમાંથી હું એને બહાર કાઢી લઉં છું અને હું એને મારા ધામમાં મારી પાસે લઈ જાઉં છું. રાઈટ? અહમ, હું પોતે, ભગવાન કહે છે. કેટલું અદ્ભુત પ્રોમિસ છે. અને આપણે એનાથી રિયલાઇઝ પણ થાય છે કે આપણે આ ભવસાગરમાં ફસાઈ ગયેલા છીએ. હા, એવું નથી કે અહીંયા આગળ એન્જોય કરી રહ્યા છીએ, કે અહીંયા બધું મજા છે. વી આર ટ્રેપ્ડ. હા, અને ડૂબી જવાના ફૂલ ચાન્સ છે. ડૂબી જવું એટલે શું? ડૂબી જવું એટલે કે પતિત થવું, બીજી કોઈ એવી યોનિમાં જન્મ મળે, ફરીથી પાછા 84 લાખ ફેરા, અથવા વચ્ચે ક્યારેક પ્રલય થાય તો પાછું ભગવાનના શરીરમાં જઈને એકદમ જેને કહેવાય કે ચેતના વિહીન થઈને ત્યાં લાંબા સમય સુધી રહેવાનું. રાઈટ? આ બધું શું છે? પતન છે. મનુષ્ય જન્મ મળ્યો છે તો ફાયદો શું છે મનુષ્ય જન્મનો? કે આ રીતે ભગવાનને ભજી ને ભગવાન આપણો ઉદ્ધાર કરવામાં માટે આવે એવો પ્રયત્ન કરવાનો. પ્રભુપાદ કહે છે કે કળિયુગ તો એમાં બી પાછો બેસ્ટ છે. અને કળિયુગમાં પહેલા 10,000 વર્ષ સૌથી ઉત્તમ, ગોલ્ડન કલી. કારણ કે એ વખતે બહુ સરળતાથી ભગવાન પ્રાપ્ય છે. માત્ર શું કરવાથી? હરે કૃષ્ણ નામ જપ હરે કરવા. કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. ભગવાન ચોક્કસ આવે છે. હરે કૃષ્ણ મહામંત્રનો જે રેગ્યુલર જપ કરે, પ્રભુપાદ કહે છે ભગવાન ચોક્કસ એને આધ્યાત્મિક રીતે પ્રગતિ આપે છે અને અંત સમય લેવા આવે છે. અને એમાં પણ જો ધીરે ધીરે કરીને આપણે માળાની સંખ્યા વધારતા જઈએ, અત્યારે સમજો 1 માળા કરતા હોઈએ, પછી 2, 4, 6, 8, ઇફ યુ રીચ અપ ટુ 16 રાઉન્ડ્સ, 16 માળા, તો પ્રભુપાદે પ્રોમિસ આપેલું છે જે 16 માળા કરે અને જે પેલા 4 નિયમો છે એનું પાલન કરે તો ચોક્કસ ભગવત ધામ જશે. કોઈ શંકાને સ્થાન નથી. એમ ઘણા બધા અહીંયા આગળ પાર્ટિસિપન્ટ્સ છે કે જે રોજે કરતા હોય છે 16 માળા. હા, જે લોકો ઇવન લેવલ 4માં છે, કીર્તિકુમાર પ્રભુ છે, અમરીશ પ્રભુ છે, શોભા માતાજી છે, ઘણા બધા. તો પ્રેરણારૂપ છે. એ બી જયારે આવ્યા, આઈ થિંક કેટલી બેચ પહેલા હશે અમરીશ પ્રભુ તમારી? 14 બેચ, 15 બેચ, 15મી છે લગભગ. 15મી બેચ આવ્યા ત્યારે 1 માળાથી શરૂઆત કરી હતી. અત્યારે સવા વર્ષમાં 16 રાઉન્ડ્સ, રાઈટ, ડેલી. ઘણા બધા ભક્તો તો સવારના ઇસ્કોન મંગલુરુ તરફથી જે મંગલા આરતી થાય, મંગલા આરતીમાં પણ હોય અને પછી જપ થાય 7 વાગ્યા સુધી, તો જપમાં પણ હાજર હોય છે. રાઈટ? એ સરળ છે. તમને લાગે અત્યારે આટલું બધું કેવું થાય? અહીંયા 1 માળા પેલી કરાવે છે, એમાં પણ આમ પેલા જોતા મણકો ક્યારે પૂરો થઈ જાય કે હવે પેલો મોટો વાળો આવ્યો કેમ નહીં? આ જલ્દી આવતો નથી. કાલે તો જલ્દી આવી ગયો હતો. હરે કૃષ્ણ, એકવાર હરે કૃષ્ણ બોલે ને 2-3 મણકા ફરી જાય. હવે જલ્દી આવી જવો જોઈએ. રાઈટ? પણ ઇટ ઇઝ ઇઝી.
જેમ જેમ શરૂઆત કરીએ એમ ઇઝી થઈ જાય છે. તમે એક માળા કરો, એક માળા કરવામાં જેટલો આનંદ આવતો હોય, થોડાક ટાઈમમાં પછી તમને એમ થાય ના 2 કરવી છે, હવે વધારવી છે. એમ કરતા કરતા સ્વાભાવિક રીતે પેલા કૃષ્ણ કેવા છે એવું કે છે, કૃષ્ણ એવા છે, બહુ ચતુર છે, બહુ હોશિયાર. તમે થોડુંક નામ લેવાનું ચાલુ કરો ને તો કે લાગે કે આ વ્યક્તિમાં બહુ પવિત્રતા છે. પછી અંદર આવી અને પછી પેલા કે ને કે આમ જગ્યા વધારે લેવાની, પહેલા આમ નાની જગ્યા રોકે, પછી મોટી જગ્યા, પછી દિવસમાં જે સમય હોય શરૂઆતમાં પેલી 7-8 મિનિટ બી બહુ અઘરી લાગતી હોય, 8 મિનિટ, 9 મિનિટ, 10 મિનિટ, અને પછી સ્વાભાવિક રીતે 16 માળા એટલે સમજો એટલીસ્ટ 7 મિનિટ બી થતી હોય તો 112 મિનિટ થઈ જાય. સ્વાભાવિક રીતે એટલો સમય નીકળે. ઘણા બધા ભક્તો તો ઘણી એનાથી પણ વધારે કરતા હોય છે, 32, 25, 64 વાળા પણ ઘણા બધા છે, રાઈટ. પણ ધ પોઈન્ટ ઇઝ કે ભગવાન પોતે આવે છે. જ્યારે હરે કૃષ્ણનો જપ કરીએ, ભગવાન ચોક્કસ ઉદ્ધાર કરવા માટે આવે છે. વી ઓલ મસ્ટ ચેન્ટ હરે કૃષ્ણ મહામંત્ર. અને એ કહેવા માટે શ્રી કૃષ્ણજી ફરીથી પાછા 500 વર્ષ પહેલા આવ્યા હતા, ચૈતન્ય મહાપ્રભુ બનીને. શું કહેવા માટે કે ભાઈ કળિયુગમાં ખાલી હરે કૃષ્ણનો જપ કરો. યજ્ઞ, દાન, તપ એ બધું બહુ અઘરું છે કળિયુગમાં. સો એટલીસ્ટ યુ ચેન્ટ હરે કૃષ્ણ. મય્યેવ મનાધસ્વ મયી બુદ્ધિમ નિવસિષ્યસી મય્યેવ તૌર્ધ્વં ન સંશય. હવે ભગવાન જે છે એ ઉત્તરોત્તર જેને કહેવાય ને કે ભક્તિના એવા પાસાની વાત કરે છે કે આ શક્ય ના હોય તો આ કર, આ શક્ય ના હોય તો આ કર, આ શક્ય ના હોય તો આ કર. તો સૌથી પહેલું છે અનન્ય ભક્તિ. અનન્ય એટલે કે મન સંપૂર્ણ રીતે ભગવાનમાં સ્થિર, સમગ્ર બુદ્ધિ ભગવાનમાં સ્થિર. તો આવી રીતે જો ભગવાનની આરાધના કરે તો અહીંયા આગળ દેખાય છે ગોપ બાળો ભગવાનને એમને કેટલો બધો જેને કહેવાય કે લાભ મળ્યો છે કે ભગવાનની સાથે રોજ જે પિકનિક કરવા જવાનું, ગાયો ચરાવવા જવાનું એટલે શું પિકનિક ને, ગાયોને લઈને જવાની, પછી જ્યાં આગળ લીલોતરી હોય ત્યાં ગાયોને છોડી દેવાની, ગાયો તો એની જાતે ચરી લે. પછી ઘેરથી જે કંઈ પણ લાવ્યા હોય જાત જાતની વસ્તુઓ એમની માતાઓએ બનાવીને આપેલી કૃષ્ણને આપવાની અને કૃષ્ણજી સાથે શેર કરવાની અને પછી પ્રસાદ લેવાનો અને ઉજાણી કરે, રમત કરે. ઘણી વાર કૃષ્ણજી કે મને આપને કે ના આંખો બંધ કર, કે આંખો બંધ કરે એટલે મોંમાં મીઠાઈને બદલે ફૂલ મૂકી દે કૃષ્ણજીના મોંમાં. અને પછી કૃષ્ણજીને જોઈને બધા તાળી પાડે કે કેવા મૂર્ખ બનાયા કે. બહુ સરસ પ્રભુપાદ વર્ણન કરે છે કૃષ્ણા બુકમાં. તો આટલો આનંદ છે. સુખદેવ ગોસ્વામી લખે છે ભાગવતમાં કૃત પુણ્ય પુંજા, કે આ જે બાળકો, જે ગોપ બાળો છે એમને કેટલું પુણ્ય કર્યું હશે. તો મેઇન પુણ્ય શું છે? તો મન ને બુદ્ધિને ભગવાનમાં નિવેશ કરીને 24/7. અરે એ તો કેવી રીતે થાય? આપણે ચર્ચા કરી છે અને કરતા રહેશું. એ ના થાય તો શું છે કે ભાઈ ચલો 24 કલાક ભગવાનમાં ચિત્ત અને બુદ્ધિ ના રહે તો નેક્સ્ટ શું? તો નેક્સ્ટ કે છે અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી મયી સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. એટલે ચિત્તના સ્થિરતા તો કઈ નહીં, તો કે જે રૂલ્સ ને રેગ્યુલેશન આપ્યા છે ને ભક્તિના એનું પાલન કરવાનું. તો એ જે છે નારદ પંચરાત્ર તરીકે આપી ગયા છે. નારદજી 5 રાત્રિ સુધીમાં નારદજી આખી આ સૂચનાઓ લખી હતી કે ભગવાનની આરાધના કેવી રીતે કરવી જોઈએ, વિગ્રહની સેવા કેવી રીતે કરવાની. પ્રભુપાદે ઇસ્કોનમાં જે સ્ટાન્ડર્ડ એસ્ટાબ્લિશ કર્યું છે પંચરાત્ર વિધિ પ્રમાણેનું છે, એકદમ હાઈ સ્ટાન્ડર્ડ. આપણે ઘરે એટલું બધું હાઈ સ્ટાન્ડર્ડ ન રાખી શકીએ પણ મંદિરમાં તો એકદમ હાઈ સ્ટાન્ડર્ડ, એઝ ઇફ લાઈક કે તમે વિચારી જ ના શકો કે સાક્ષાત ભગવાન જ છે, એટલું જબરદસ્ત. અને આપણે પણ એવું જ હોય ઘરે, પણ છતાંય આપણે અનુકૂળતા પ્રમાણે કરીએ કારણ કે ઘરમાં 24/7 ડેડિકેટેડ વ્યક્તિ ના હોય, રાઈટ. જ્યારે મંદિરમાં તો ડેડિકેટેડ કીધેલું હોય કે તારી આ સેવા એટલે એની એ જ સેવા, ઇઝ સપોઝ ટુ બી ધેર. તો એ વૈધિ ભક્તિ કહેવાય. વૈધિ ભક્તિ એટલે જે કંઈ પણ નક્કી કર્યું હોય, દાખલા તરીકે આપણે રોજ જે નક્કી કર્યું હોય કે ભગવાનને ભોગ ધરાવીને જ જમશું, તો જે કંઈ પણ બ્રેકફાસ્ટ હોય, લંચ હોય, ડિનર હોય, આપણે નક્કી કર્યું હોય તો ઓલ 3 ટાઈમ્સ આપણે ભગવાનને ધરાવીએ. ભગવાનને તૈયાર કરવાનું, અભિષેક કરવાનું, જે કંઈ પણ નક્કી કર્યું હોય, રોજ જે ફિક્સ નંબરમાં ભગવાનના નામનો જપ કરવાનું એ નક્કી કર્યું હોય, રોજ જે ફિક્સ નંબર ઓફ અવર્સ સાંભળવાનું ભગવાન વિશે, આ બી પણ એક સેવા છે. તો આ બધી શું છે? વૈધિ ભક્તિ છે. વૈધિ એટલે વિધિ વિધાન પ્રમાણે. વિધિ વિધાન કોણે આપ્યા છે? તો કે ભગવાનના શ્રેષ્ઠ ભક્ત અથવા ભક્ત સ્વરૂપે ભગવાન આવ્યા, એવી રીતે સત્યાવેશ અવતાર એવા નારદજી. તો એ જે આપી છે એ પ્રમાણે કરીએ. કેમ અગરબત્તી કરવાની, કેમ દીવો કરવાનો, એ વૈધિ ભક્તિ છે. ઇટ ઇઝ વેરી ડિસિપ્લિન્ડ વે ઓફ વર્શિપિંગ કૃષ્ણ. તો
અનન્ય ભક્તિ ના થાય તો વૈધિક ભક્તિ કર. હવે કે વૈધિક ભક્તિ પણ ના થાય તો ભગવાન બીજો ઓપ્શન આપે છે. શું છે નેક્સ્ટ ઓપ્શન? અભ્યાસેપ્ય સમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણી કુર્વન સિદ્ધિમ અવાપ્સ્યસી. ભક્તિ યોગના વિધિ વિધાનનું પાલન ના કરે તો મારા માટે કામ કર. દાખલા તરીકે કોઈ એમ કે મને કડિયા કામ આવડે છે તો પ્રભુ કે મારે ત્યાં મંદિર બને છે, આવી જાઓ, ચાલો. ભગવાનનું નામ ના લઈ શકો તો કાંઈ નહીં, મંદિર બનાવવામાં હેલ્પ કરો. તો ભગવાન માટે કામ કરે તો ચાલે. તો અનન્ય ભક્તિ ના થાય તો વૈધિક ભક્તિ, વૈધિક ભક્તિ ના થાય તો ભગવાન માટે કામ કરો. હવે કોઈ કે કામ પણ નહીં થાય મારે તમારાથી, તમારા માટે, તો ભગવાન શું કે છે? તો પછી ત્યાગ કરી દે. જે કંઈ પણ તને ફળ હોય તારી પાસે, તારા કર્મોનું ફળ, એ ફળનો તું ત્યાગ કરી દે. એટલીસ્ટ ત્યાગ કરીને તું જેને કહેવાય ને કે શાંતિને પ્રાપ્ત કરીશ, આત્મામાં સ્થિત રહીશ. જો આ ઘટના કઈ છે, અહીંયા કઈ ઘટના છે, ફોટો છે એમાં? જન્માષ્ટમીનો હા, જન્માષ્ટમીના બીજા દિવસે નંદોત્સવની એક વાત તમને ખબર છે? બધાને ભેટ આપે છે. હા, નંદ બાવા બધાને બધી ભેટો આપે છે. અને એટલે કર્મ ફળનો ત્યાગ એ થયું, બરાબર. પણ નંદોત્સવ શા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે? એટલે કે એના દિવસેની એક મોટી ઘટના કોઈને યાદ છે? ભગવાનનું નામ જન્મદિવસ છે. હા, પ્રભુપાદનો આવિર્ભાવ દિવસ કહેવાય કે શું કહેવાય? હા, કહી શકાય, બરાબર છે. પ્રભુપાદનો જન્મદિવસ નંદોત્સવના દિવસે થયો છે, સેકન્ડ ડે ઓફ જન્માષ્ટમી. હરી બોલ, વેરી નાઇસ, સરસ. તો નંદ બાબા પોતે પણ બધું દાન કરી રહ્યા છે, ત્યાગ કરી રહ્યા છે, રાઈટ? સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો ભગવાન હવે કહે છે કે ભાઈ જ્ઞાન કરતા શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાદ જ્ઞાના ધ્યાનમ વિશિષ્યતે. કે ધ્યાન એના કરતા વિશેષ છે, અને ધ્યાન કરતા પણ કર્મફળનો ત્યાગ વિશેષ છે. કેમ વિશેષ? એટલા માટે કે ભાઈ તું એ બધું નહીં કરી શકે. જ્ઞાન પાર્જન જો ના થાય, તું એટલે અર્જુન નથી કહેતા કે જો કોઈ વ્યક્તિ કે ના થાય તો એના માટે એટલીસ્ટ ધ્યાન પણ ના થાય તો કંઈ નહીં, કે કર્મફળનો ત્યાગ કર, શાંતિ જરૂર મળશે એનાથી. તમે જુઓ છો મોટા મોટા મિલિયનર ને બિલિયનર્સ હોય છે, એ લોકો આમ પૈસા કમાવતી વખતે એકદમ ગાંડાની જેમ પૈસા કમાય, એટલું બધું ભેગું કરે, એટલું બધું ભેગું કરે, અને જ્યાં કે એમ લાગે કે ઓહો હવે તો વૃદ્ધાવસ્થા આવવા મળી છે, હવે મૃત્યુ થશે, અરે તો મેં કરીશું, મેં તો આંકડાતિયાની જેમ બધું ભેગું કર્યું. તો પછી તુરંત શું કરે, કંઈક ટ્રસ્ટ વસ્ટ બનાવી દે અને પોતે કમાયેલા પૈસાઓ જે છે મોટા ભાગના છે એને એ લોકો ડોનેટ કરે કંઈ ને કંઈ સારા કામ માટે. જેટલી બુદ્ધિ હોય એ પ્રમાણે, હે ને? ડિપેન્ડ્સ ભગવાન કેટલી બુદ્ધિ આપે છે. નહીં તો એવા જગ્યાએ ડોનેટ કરે કે ખરેખર જેને આપે એના પણ કામનું નહીં ને એના પોતાનો પણ ફાયદો ના થાય. પણ આપણે પેલા આપણા અમરીશ પ્રભુ છે, અમરીશ પ્રભુ શ્રીલા પ્રભુપાદનું મંદિર જેને કહેવાય ને કે ડ્રીમ, સ્વપ્ન જે પૂરું કરવા માટે માયાપુરમાં ચંદ્રોદય મંદિર બનાવી રહ્યા છે, રાઈટ? હા, આલ્ફ્રેડ ફોર્ડ ના વંશજ. વૈદિક પ્લેનેટોરિયમ, ટેમ્પલ ઓફ વૈદિક પ્લેનેટોરિયમ, TOVP, હે ને? સો એમને પણ પ્રેરણા થાય છે કે એટલીસ્ટ જ્યારે ડોનેટ કરે ને ત્યારે એને શાંતિ થાય છે, રાઈટ? શાંતિ તો મળે જ એને, કે ચાલો વસ્ત્ર માટે કોઈને આપી દીધું ને કોઈને ભૂખ ભાગવા માટે આપ્યું, કંઈ પણ સારા કામ માટે, તો એને શાંતિ થાય કે હા. નહીં તો જે પેલું ધન ખોટા રસ્તે આવ્યું હોય, અથવા તો ચલો સાચા રસ્તે પણ આવ્યું હોય, પણ ધનનો એક જગ્યાએ સંગ્રહ છે ને, એ ખાબોચિયા જેવો ગણાય છે. કે ખાબોચિયામાં પાણી ભરેલું હોય તો એમાં પૂરા પડે, બરાબર, ઘણું બધું ગંદકી થાય, એવું છે. અને એકચ્યુઅલી ભેગું થાય છે તો એવું કહે છે કે એ ઘણા બધા લોકોના નસીબનું હોય છે, ઘણા બધા લોકોના હકનું હોય છે, નસીબ કરતા હકનું હોય છે. પણ એક વ્યક્તિ જે છે એ પોતાની કોઈ પણ જેને કહેવાય ને કે નસીબના કારણે કે બુદ્ધિના કારણે એને પોતાની બાજુ બધું કેન્દ્રિત કરી લે છે. એટલે એ કેન્દ્રિત થયેલું ધન હોય છે ને એ બહુ જ જેને કહેવાય કે ડેન્જર છે. પ્રભુપાદ કહે છે એક્સેસ મની અને એક્સેસ ટાઈમ બોથ આર ડેન્જર. કેમ? કે એનાથી પતન થવાના બહુ ચાન્સ છે. એનાથી મતી ખોટી જગ્યાએ લાગે. પૈસા હોય તો કે આમ કરું, તેમ કરું, પેલું કરું, ઓલું કરું, માણસ ફસાઈ જાય છે. પ્રભુ પણ કહેતા હોય ઘણી વાર કે પૈસો છે ને એ બહુ જ માણસને ગેરમાર્ગે દોરે છે. અને મોટે ભાગે એવું કહે છે કે જે કંઈ પણ ખોટા કામ કે પાપ કે અપરાધ થતા હોય છે ને
એ મોટે ભાગે, એટલે આપણે એવું નથી કે કોઈના પ્રત્યે એ છે, પણ મોટે ભાગે જે લોકો પૈસાને ખોટી રીતે જમા કરીને બેઠા હોય છે એમનાથી જ થતા હોય છે. એમને જાણે આમ ઠેકો લઈ રાખ્યો હોય કે એ કરવાનો, રાઈટ? એટલે જરૂર ત્યાગ કરવાથી એમને શાંતિ મળે છે. અને જે લોકો ખરેખર કૃષ્ણ કોન્શિયસનેસમાં દાન કરે છે એમને તો અનુભવ થાય છે કે ડેફિનેટલી એ કરવાથી એમની, જેને કહેવાય ને કે આધ્યાત્મિક પ્રગતિની સ્પીડ જે છે એ બહુ જ વધી જતી હોય છે. પણ બધાને ખબર નથી હોતી, અને ખબર હોયા પછી વિશ્વાસ અને ખરેખર એવું જ્ઞાન થવું કે નહીં, ધીસ ઇઝ ધ રાઇટ પ્લેસ, એ બહુ રેર છે. તો ભગવાન અહીંયા ત્યાગનો મહિમા સમજાવે છે. તમે જુઓ છો અહીંયા આગળ કૃષ્ણજીને પેલી ફળવાળી છે, બધા ફળ આપી દે છે ખાલી પ્રેમથી જોઈને કે હા કેટલા અદભુત બાળક છે. અને પછી જયારે ટોપલો લઈને જાય છે ને કૃષ્ણજીએ પેલા ચોખાના દાણા નાખ્યા હોય છે, આખો ટોપલો જર ઝવેરાતથી ભરાઈ જાય છે. એને સો વેદોનું અધ્યયન અથવા તપ, અને તપ ધાન, અને એના કરતા પણ જે છે એ ત્યાગ જે છે એ સર્વોત્તમ છે. સનાતન ગોસ્વામી મહારાજ કોણ હતા? પ્રધાનમંત્રી હતા. યસ લલિત કુમાર પ્રભુ. 6 ગોસ્વામીઓમાં વરિષ્ઠ ગોસ્વામી હતા. હા, સૌથી વરિષ્ઠ સનાતન ગોસ્વામી. અને રૂપ ગોસ્વામીના મોટા ભાઈ. હા, રૂપ ગોસ્વામીના મોટા ભાઈ. આજે થોડુંક આવડે છે બ્રાહ્મણની કથા. હા, તો હું તમને જ પૂછું છું હમણાં. હા, એક જ મિનિટ. અને બંગાળના જે નવાબ હુસેન છે એના પ્રધાનમંત્રી હતા. સો પાવરફુલ, એટલા બધા જેને કહેવાય કે સંપત્તિવાન હતા. પણ જેવા ચૈતન્ય મહાપ્રભુ મળ્યા એટલે બધાનો ત્યાગ કરીને ચૈતન્ય મહાપ્રભુના આદેશનું પાલન કરવા માટે વૃંદાવનમાં આવીને રહેતા હતા. અને એ લોકો કેવી રીતે રહેતા હતા ખબર છે? એક રાત્રિ એક ઝાડ નીચે, બીજી રાત્રિ પણ નહીં, એક ઝાડ નીચે એકથી વધારે બીજી રાત્રિ જ નહીં કાઢવાની ને, અને કઈ ઝૂંપડી મૂપડી કશું જ નહીં બનાવવાનું. એટલું ઓસ્ટિયર લાઈફ જીવતા હતા એ. અત્યારે તમે જુઓ વૃંદાવનમાં કેટલી ઠંડી હોય છે, 2 ડિગ્રી 3 ડિગ્રી, અને એવામાં જયારે ઝાડની નીચે રહેવાનું હોય તો. એનીવે, ચાલો એમની ઘટના કહી દો લલિત કુમાર પ્રભુ, શું બન્યું હતું? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એ યમુના કિનારે હતા. એક શિવ ભક્ત છે, શિવજીનો બ્રાહ્મણ છે, એ ભક્ત હતો. અને એ શિવજી પાસે એવી આશા રાખે છે કે મારું કંઈક શ્રેય થાય, એવું કંઈક થાય. શિવજી એને એમ કહે છે કે યમુના કિનારે એક ગોસ્વામી બેઠા છે, એમની પાસે તું જા, એ તારું શ્રેય કરશે. એટલે એ બ્રાહ્મણ, એ સ્વપ્નમાં આવેલા શિવજી, એ બ્રાહ્મણ એમની પાસે જાય છે, સનાતન ગોસ્વામી પાસે, અને માગે છે કે મારું કાંઈ શ્રેય થાય એવું મને આ કંઈક આપો. સનાતન ગોસ્વામીજી એને પ્રશ્નો પૂછે છે, અને પ્રશ્નો ઉપરથી એમને ખબર પડે છે કે એની પરિસ્થિતિ શું છે, એ ગરીબ છે. એટલે એને પૈસાની ઓલી હશે એમ માની, અને એ એમને એમ કહે છે કે તું જા, પેલો કચરાનો ઢગલો છે ને એમાં જા, અને એમાંથી શોધ, તને મળી જશે, તારે જોઈએ છે. એટલે એ બ્રાહ્મણ એ કચરાના ઢગલાને જોવે છે, અને એમાંથી એને પારસમણી મળે છે. એની પાસે જે કઈ કી હોય છે એના ઉપર લગાડે, સોનું થઈ જાય. પારસમણી જેને લગાડે એને સોનું થઈ જાય. એટલે એ ખુશ થઈ જાય છે અને ત્યાંથી નીકળી જાય છે. પણ આગળ જઈને એને એમ થાય છે કે જે માણસે પારસમણી જો કચરામાં ફેંકી દીધો હોય તો એ માણસ પાસે કેટલું બધું હશે, તો હું શું ખાલી પારસમણી લઈને આવતો રહ્યો? તો એ પાછા જાય છે અને સનાતન ગોસ્વામી પાસે જઈને કહે છે કે તમે જો આ પારસમણી જો કચરામાં ફેંકી દેતા હોય તો તમારા પાસે તો ઘણું હશે, તો મારે તો એ જોઈ છે. તો કે હું તને એ ના આપી શકું. તો કે મારે તો એ જોઈએ જ છે. તો કે તું એક કામ કર, હું કહું એમ કરીશ? તો કે હા. તો કે તું આજે ને પારસમણીને યમુનામાં પધરાઈ આવ. એટલે એ બ્રાહ્મણ પેલા ખચકાય છે, પછી જાય છે કે આની પાસે કંઈક વધારે, આનાથી વધારે કંઈક હશે. એટલે એ પારસમણી પધરાઈ આવે છે યમુનામાં, અને પાછો આવે છે. ત્યારે સનાતન ગોસ્વામી એને ભક્તિનું જ્ઞાન આપે છે, અને એનાથી એને એ ભક્તિ કરતા કરતા એને ભગવાન પ્રાપ્ત થાય છે. હરી બોલ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ. સનાતન ગોસ્વામી જે છે એમને હરે કૃષ્ણ મહામંત્ર આપે છે, અને એ તો જેવો બોલે છે એવો જ એકદમ એના આખા હૃદયમાં આનંદ થઈ જાય છે. બહુ સરસ. અને બીજો એક દાખલો છે સનાતન ગોસ્વામીના જીવનનો, અકબર બાદશાહનો. કોઈને બીજા કોઈને ખબર છે? એનીબડી કેન સેલ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બાપુનું જરા મ્યુટ કરી દેજો. બોલો.
અકબર બાદશાહ દિને ઇલાહી ધર્મ સ્થાપવા માટે થઈને દરેક મોટા મોટા જે ધર્મગુરુ હોય એમને મળતો હોય છે અને એમની જોડેથી કંઈક અપેક્ષા રાખતો હોય છે કે એમના ધર્મ વિશે કઈ એમને જણાવે કે રીતે કરે. તો અકબર બાદશાહ જયારે જાય છે તો યમુના કિનારે સનાતન ગોસ્વામી જપ માળા કરતા હોય છે. આવીને થોડી એની અક્કડ બતાવે છે કે બાદશાહ આવ્યો છે એમ. તો એને પેલા તો એના વિશે પૂછે છે તો એમ કે છે પેલા તો યમુનામાં તમે સ્નાન કરીને આવો પછી તમને એને ઉપદેશ આપું તમને એમ. તો અકબર બાદશાહ તો એમ એટલે એ કહે છે કે તમે મને કંઈક જ્ઞાન આપો તો હું તમને મારા રત્નો આપીશ, એવું કહે છે, રાઈટ? એટલે સામે બેટ સોગાદો આલવાની એમ થોડું બાદશાહી બતાવે છે કે હું તમારા બદલામાં તમને કંઈક આમ રત્નોથી તમને નવાજીશ એમ. બરાબર. તો અકબર બાદશાહ કે પેલા તમે સ્નાન કરીને આવો પછી હું તમને ઉપદેશ આપું એના વિશે. તો જયારે અકબર બાદશાહ જાય છે તો જેવી એમના જેવા ડૂબકી મારે છે તો એમને તો બધા પગથિયા બધા રત્નો જડિત ને એવું દેખાય છે. એટલે ફરી આશ્ચર્ય બહાર આવે છે તો પાછું કઈ હતું ને ફરી પાછા ડૂબકી મારે તો એવું તો ત્યાંથી એ રિટર્ન થઈ જાય છે. એને એમ થાય છે કે ના હું ક્યાં અમની જોડે સોદો કરવા ગયો. હરી બોલ, હરે જે કૃષ્ણ. ખુદ એટલા ધણી છે એમ. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જેવી રીતે કહે છે ને, ચિંતામણી પ્રકર રત્ન કલ્પ વૃક્ષ, રાઈટ? પદ્મ તો ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ. હા, તો ભગવાનનું ધામ જે છે ચિંતામણી રત્નોથી ભરાયેલું છે. અને અકબરને દેખાય છે કે યમુનાજીના કિનારે ઘાટ ઉપર બધા જ જેટલા બી પગથિયા છે આખા પગથિયા એવા એવા રત્નોથી ભરેલા છે કે એક રત્ન લેવા જાઓ તો અકબર બાદશાહને એવું થાય છે કે મારી આખી સલ્તનત વેચી નાખું ને તો પણ આ રત્નની હું કદાચ એમ કહેવાય કે 1000મો ભાગના પૈસા પણ ના આપી શકું, એટલા જબરદસ્ત રત્નો. એટલે પછી એને શરમ આવે છે કે મેં કયા મહાત્માને કીધું કે તમે મને થોડું તમારા રિયલાઇઝેશન કહો તો હું તમને કંઈક રત્નો આપીશ, રાઈટ? તો એવા હતા સનાતન ગોસ્વામી. ભગવાનના ભક્તો એવા હોય છે. ભગવાનના ભક્તોના ગુણો જે છે હવે ભગવાન કહેશે તો કે એમાંનો એક ગુણ કેવો છે આપણે જોઈએ. અહીંયા આગળ ચિત્રકેતુ મહારાજના જીવનની ઘટના છે. ભાગવતમમાં આવે છે આ ઘટના. ચિત્રકેતુ મહારાજ જે છે એ વિદ્યાધર લોકના અધિપતિ હોય છે. આપણે જે બધા લોક નથી જોતા ગોલોકાચાર્યમાં, રાઈટ? તો એમાંના એક વિદ્યાધર લોકના અધિપતિ હોય છે અને એમની પાસે ખૂબ વિદ્યાધર લોકમાં અદ્ભુત જેને કહેવાય ભોગના સાધનો, વિમાન એટલું મોટું કે નગરો જેવડું મોટું. વિમાનમાં પર્વત બી આવી જાય, નદીઓ બી આવી જાય ને, હા, એટલા મોટા મોટા વિમાન, મહેલો આવી જાય અને એ વિમાનમાં એ ચારે બાજુ ફરી શકે. એવું નહીં કે ખાલી પૃથ્વીના એક જગ્યાએથી બીજી જગ્યાએ, પૃથ્વી ઉપરથી સમજો ચંદ્રલોક જવું હોય, ચંદ્રલોકથી સૂર્યલોક, એવી રીતે કૈલાશ, એ બધે ફર્યા કરે ત્યાં. તો ફરતા ફરતા એક દિવસ કૈલાસ ઉપરથી પસાર થાય છે અને ત્યાં જુએ છે તો શિવજી ભાગવત કથા કરતા હોય છે. અને શિવજી તો વૈષ્ણવાનામ યથાસંભો, શ્રેષ્ઠ વૈષ્ણવોમાં. તો એ જયારે કથા કરતા હોય તો કોણ ના આવે સાંભળવા? નારદજી ને વેદ વ્યાસ ને બધા ઘણા બધા ઋષિ મુનિઓ ચારે બાજુથી જે છે એ સાંભળવા માટે આવ્યા હોય છે. અને શિવજી એકદમ તન્મય થઈને કથા કરતા હોય છે. પણ પાર્વતી માતા પણ સાંભળતા હોય છે અને શિવજીના ખોળામાં બેઠા હોય છે. હવે આ લીલા છે આખી. હવે શિવજીના ખોળામાં બેસીને પાર્વતીજી ભાગવત સાંભળે છે. તો ચિત્રકેતુ મહારાજ જે છે એ પણ ભગવાનના બહુ જ અનન્ય ભક્ત છે. અને એ બીજા ભક્ત એવા શિવજી જે કથા કહી રહ્યા છે એ જોઈને એમને આનંદ થાય છે, પણ જુએ છે કે એમને પાર્વતીજીને ખોળામાં બેસાડ્યા છે એટલે હસે છે. એમને એમ થાય છે કે તમે સૌથી મહાન ભક્ત છો અને તમે પછી આ રીતે કથા કહેશો તો પૃથ્વીના અથવા તો બીજા કોઈ પણ જે લોકો છે એ લોકો સમજી નહીં શકે. એમને લાગે કે આ કઈ સ્ટાઇલ છે એમ, આ રીતે કંઈ થોડું હોય જાહેરમાં તમે કેમ પાર્વતીજીને ખોળામાં બેસાડો છો. તો એ રીતે મલકે છે અને કંઈક શબ્દો આવે છે તો એમના મોંમાંથી. તો બાકી બધા તો ચિત્રકેતુ મહારાજનું જે પોઝિશન છે, એક્ઝોલ્ટેડ પોઝિશન, એમને ખબર છે કે આ તો મહાન ભક્ત છે. એટલે બાકી બધા જે છે બિલકુલ એમને ખોટું નથી લાગતું. લાઈક નારદજી ને બીજા બધા જે સાંભળવા વાળા છે એ જ રીતે તન્મયતાથી સાંભળે છે. અને શિવજી પોતે પણ બિલકુલ એમાં વિચલિત નથી થતા. કારણ કે સમજો કે બે ભક્ત હોય તો એકબીજાને કંઈક કહી શકે ને. જેવી રીતે હમણાં ગયા અધ્યાયમાં ઇવન અર્જુનજી ભગવાનને કહે છે મેં તમને હે કૃષ્ણ, હે સખા, હે યાદવ એમ કહીને બોલાવ્યા હતા, રાઈટ? એવી રીતે ચિત્રકેતુ મહારાજ શિવજીને કંઈક કહે તો શિવજીને બિલકુલ નથી લાગતું કે હા સ્વાભાવિક એ કંઈક કહે તો કંઈક યોગ્ય હશે તો કહેશે. પણ પાર્વતીજી જે છે
એ સમજે છે કે નહીં, આ તો યોગ્ય નથી, કે મારા પતિનું અપમાન કરે છે, કે આ કેમ ચાલે. હા, અને એ પણ કે આ એક વિદ્યાધર લોકનો વ્યક્તિ એમ, અને એ તુરંત શ્રાપ આપે છે ચિત્રકેતુને કે તમારી આ દૃષ્ટતા જે છે એ બિલકુલ અયોગ્ય છે. તમે મારા પતિને તમે આ રીતે હસો છો, તમે એમની સામે, તુરંત તમે રાક્ષસ બની જાઓ, તમારો અસુર યોનિમાં જન્મ થાય, તુરંત રાક્ષસ બનો. અને આ સાંભળ્યા પછી પણ ચિત્રકેતુ મહારાજ બિલકુલ દુઃખી નથી થતા. વિમાન ઉતારીને નીચે આવે છે, પ્રણામ કરે છે અને કહે છે કે માતા, જો તમારી આવી જ ઈચ્છા હોય તો હું તૈયાર છું, કારણ કે આ બધું જે કંઈ પણ થઈ રહ્યું છે ભગવાનની ઈચ્છાથી થઈ રહ્યું છે, અને જો એ ભગવાનની એવી ઈચ્છા હોય તો તૈયાર છું. બિલકુલ એવું નહીં કે મારે આટલું બધું છોડીને જવાનું છે, અને એ પણ પાછું અસુરીઓનીમાં, નહીં, તૈયાર. અને આગળ આવે છે ઇનફેક્ટ ભાગવતમમાં વૃત્રાસુર બને છે, જબરજસ્ત. એમને મારવા માટે ઇન્દ્રએ વજ્ર બનાવવું પડે છે. વજ્ર હોય છે છતાંય મારી નથી શકતા. એનીવે, પણ ભક્તો આવા હોય છે કે કંઈ પણ આવી રીતે સારામાંથી ખોટું થાય તો સ્વીકાર કરી લે. ચાલો આવા બીજા ઉદાહરણ આપો કે જેને આવું કંઈક જીવનમાં પ્રતિકૂળતા આવી હોય અને એને ખુશે ખુશે સ્વીકારી હોય. શ્રાપ, પ્રતિકૂળતા, તકલીફ આવી હોય. અમરીશ મહારાજ, પરીક્ષિત મહારાજ, પરીક્ષિત આગલા અવતારમાં. યસ, હા, પરીક્ષિત મહારાજને પણ શ્રાપ હતો. એમની પાસે એટલું બળ હતું કે શ્રાપને ઉથામી શકે, પણ એ શ્રાપ ઉથામતા નથી. 7 દિવસમાં મરવા માટે તૈયાર, સામ્રાજ્ય છોડીને સીધા ગંગા નદી પહોંચી જાય છે. ચાલો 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 કંઈક કરીએ, મને ભાગવતમ સંભળાવો, સુખદેવ ગોસ્વામીને કહે છે. પછી બીજું કયું કીધું તમે? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજને એમના પિતા કનડે છે તો પણ એકદમ એઝ ઇટ ઇઝ સ્વીકારે છે. અમરીશ મહારાજની ઘટના આગળ આવે જ છે અને આપણે જોઈશું. તો આ જે છે, આ ગુણો ભગવાનને ખૂબ ગમે છે. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, બોલો. આ ચિત્રકેતુ મહારાજ અને પેલું 2 અધ્યાય બીજામાં જે દીકરો મરી જાય છે અને કલ્પાન કરે છે, એ બંને એક જ સેમ છે. એકચ્યુઅલી ચિત્રકેતુ મહારાજ ભગવાનના અનન્ય ભક્ત હોય છે, અને એમનો દીકરો જ નથી હોતો પહેલા તો, બરાબર ને? અને પછી એમને દીકરો થાય છે, અને પછી દીકરો મૃત્યુ પામે છે, ત્યારે નારદ મુનિ આવીને જ્ઞાન આપે છે. અને જ્ઞાન એટલે ગુરુ દીક્ષા આપે છે કે આ રીતે તમે તપ કરો. એટલે નારદજીની ડાયરેક્શનમાં એ તપ કરે છે, એટલે એમને પછી ભગવાનના, જેને કહેવાય ને કે દર્શન થાય છે. પણ એમના મનમાં થોડીક ઈચ્છા રહી ગઈ હોય છે કે થોડુંક, જાણે ના મનમાં કંઈક ભોગવવાની ઈચ્છા, તો એ ભોગવાની ઈચ્છા હોય છે. એટલે ભગવાન એને પહેલા વિદ્યાધર લોકના અધિપતિ બનાવે છે, અને ત્યાં આગળ આ રીતે એ આનંદ કરતા હોય છે અને શ્રાપ મળે છે. પણ એમને પણ પ્રભુપાદ લખે છે કે એકચ્યુઅલી એ શ્રાપ પણ એમના બેનિફિટમાં છે. કે દાખલા તરીકે વિદ્યાધર લોકમાં રહ્યા હોત તો કે એટલો બધો ભોગ વિલાસ ને એટલું બધું જેને ઇન્દ્રિય તૃપ્તિ હોય તો કે પાછળ ભગવાન જોડે ક્યારે પહોંચ્યા હોત શું ખબર, પણ ભગવાનને જલ્દી બોલાવાતા. એટલે આ ઘટના થઈ, અને એ ઘટના એમને ખુશે ખુશે સ્વીકારી, અને આના પછી તુરંત વૃત્રાસુરથી સીધા વૈકુંઠમાં. વૃત્રાસુર તરીકે મારે છે, એ કહે છે ઇન્દ્રને, મને મારો, કારણ કે ચોક્કસ હું આ મૃત્યુ પછી હું ભગવાન પાસે પાછો જઉં છું. ઇન્દ્ર તો બિયાય છે. એ કામ જેને કહેવાય ને કે કંઈક ખભેથી મારે છે, એકચ્યુઅલી 2 હાથ તો કાપી નાખ્યા હોય છે, છતાંય ખભેથી મારે છે તો આખો ઈરાવત ઊંધો પડી જાય છે. ઇન્દ્રજીના હાથનું જે પેલું વજ્ર હોય છે, વજ્ર પણ પડી જાય છે. ઇન્દ્ર એમ કે કહેવાય ને કે ના ના, હવે મારાથી કેમ થશે, તો કે ના, કે ઉપાડો વજ્ર, ઉપાડો, કે ચાલો મારો સામેથી. સો એટલા બધા મહાન છે ભગવાનના ભક્ત. એનીવે, સો સેમ છે પ્રભુ, સેમ ચિત્રકેતુ મહારાજ એ બીજા અધ્યાયમાં આપણે ક્યારેક જોઈએ છે ઘટનામાં, જૂના પ્રેઝન્ટેશનમાં હતી આઈ થિંક, રાઈટ? અને પછી અહીંયા આગળ વિદ્યાધર લોકના અધિપતિ, અને પછી આગળ વૃત્રાસુર તરીકે. ઓલ 3 સેમ, 3 સ્ટેપમાં ભગવાન પાસે. તો એ ભગવાનના ભક્તોના ગુણો કેવા હોય છે? યસ્માનનો દ્વિજતે લોકાનનો દ્વિજતે છે. એમને એ કોઈને કષ્ટ આપતા નથી, અને બીજા લોકો તરફથી કંઈક થાય તો કષ્ટ લેતા પણ નથી, અસ્વસ્થ થતા પણ નથી. આ બહુ મોટી વાત છે. આપણે તો સહેજ જો ટ્રાફિકમાં ક્યાંક કોઈ રોંગ ડાયરેક્શનમાં આવી જાય ને તો આપણને તો કેટલો ગુસ્સો આવી જાય. એનીવે, એવું નથી કે સેટરાઇટ નથી કરવાનું, જે જરૂર હોય બધું સેટરાઇટ કરવાનું, પણ અસ્વસ્થ નથી થવાનું. ભગવાનના ભક્તોની આ કેરેક્ટરિસ્ટિક છે, બિલકુલ અસ્વસ્થ નથી થતા. પ્રભુપાદ ત્યાં આગળ ગયા હતા તો અમેરિકામાં શરૂઆતના 1.5-2 વર્ષ તો બહુ જ સ્ટ્રગલ હતી. તો કોઈ એમનું ચશ્મા લઈને જતું રહે, કારણ કે હિપીસ હતા, ટોમ્કિન્સન પાર્કમાં ભજન કરતા, કોઈ મૃદંગ લઈ જાય તો બહુ જ તકલીફ.
પણ બિલકુલ અસ્વસ્થ નહીં. હા, કે મને તો ઓર્ડર છે ને મારા ગુરુ મહારાજનો, એટલે હું આવ્યો છું. ઘણા લોકો સિગરેટ પીને ધુમાડા નાખે એમની ઉપર, પણ હી વોઝ વેરી ક્લિયર, હું મારા ગુરુના આદેશથી જે કરવા આવ્યો છું તો એ મારે કરવું જ છે, અને તેમ કરી શક્યા. સુખ દુઃખ ભય ચિંતામાં સંભાવ્યું. સુખ દુઃખ તો આવતા જ રહે, શરીરનું દુઃખ હોય, ધનનું દુઃખ હોય, ઘણા બધામાં એકદમ સમ રહે છે. એવો ભક્ત ભગવાન કહે છે મને બહુ પ્રિય છે. એટલે આપણે આ ગુણો જે છે એની મહાનતા સમજવાની છે. અહીંયા આગળ બહુ સરસ એક પાત્ર છે. કોણ છે આ? બિલ્વમંગલ ઠાકોર. બિલ્વમંગલ ઠાકોર. બિલ્વમંગલ ઠાકોર. ચાલો, એમના જીવનની ઘટના કોણ કહેશે? 1 2 3 4 5 કોઈ નથી. પ્રયત્ન કરું પ્રભુજી. ચાલો કયો. એક બિલ્વમંગલ ઠાકોર બ્રાહ્મણ હતા, દક્ષિણ ભારતના જમીનદાર. દક્ષિણ ભારતના. હા. અને એને એક ગણિકા જોડે પ્રેમ હતો, અને એ ગણિકામાં એકદમ આસક્ત હતા. અને એને તેના બાપાનું શ્રાદ્ધ હોય છે, અને એને મળવા જવાની ઉતાવળ હોય છે. એટલે એ શ્રાદ્ધમાં ઉતાવળ કરાવે છે, અને પ્રસાદ લેવાય નથી રોકાતા. અને ત્યારે બારે બહુ તોફાન હોય છે, અને નદી તરીને જવાનું હોય છે. ત્યારે તોફાન હોવાના કારણે ક્યાંય હોડિયા કે એવું કાંઈ હતું નહીં. એટલે એ એક ઝાડના થડને પકડીને ક્રોસ કરે છે. પણ એ ઝાડનું થડ નહોતું, એ સબ હતું. પણ એને તો કોઈ ભાન જ નહોતું મળવા જવાના ઓલામાં. પછી ત્યાં એ જે જાય છે ત્યારે એને ચડવાનું હોય છે ઉપર. એટલે એ ઝાડની ડાળીને પકડીને ચડે છે, પણ એ ઝાડની ડાળી નથી હોતી, એ સર્પ હોય છે. હવે એ ચિંતામણી પાસે પહોંચી જાય છે, ત્યારે ચિંતામણીને પણ આશ્ચર્ય થાય છે કે આટલા તોફાનમાં તમે કેવી રીતે આવ્યા? તમે આટલી જો આસક્તિ ભગવાનમાં રાખો તો ઘણું ફળ મળે તમને. એમ આ જે શબ્દો જે બોલાવે છે એ આમના ગુરુ બોલાવે છે એમની પાસે. અને પછી અમને એમ લાગી આવે છે કે ના, સાચી વાત છે. અને પછી એ કંઈ વૃંદાવન જાય છે. વૃંદાવન જતા હોય છે, ત્યાં રસ્તામાં પાછું વળી જે જૂના સંસ્કાર હોય છે એ આવી જાય છે, અને એક સ્ત્રીની પાછળ એ જાય છે. અને એ સ્ત્રી એના પોતાના ઘરમાં વહી જાય છે, અને પોતાના પતિને કહે છે કે આ માણસ છે ને એ મારી પાછળ ક્યારનો આવે છે. ત્યારે એના પતિ એને પૂછે છે કે તમે તો બહુ સંસ્કારી માણસ લાગો છો, કેમ તમે આવી રીતે પીછો કરો છો? ત્યારે એમ કહે છે કે તમે તમારા પત્નીને બોલાવો. એટલે પત્નીને બોલાવે છે. તો એ કહે છે કે માતાજી, તમે તમારા માથાની એક પિન આપો મને. એ પિન આપે છે. તો એ પિનથી પોતાની બંને આંખો ફોડી નાખે છે, કે જે આ આંખો મને ભગવાનથી દૂર કરે છે તો એ આંખનું મારે શું કામ છે? એમ કરીને એ પોતાની બંને આંખો ફોડી નાખે છે. અને પછી વૃંદાવનમાં જઈ અને કીર્તન કરે છે વર્ષો સુધી. અને ભગવાન ખુદ એમના કીર્તન સાંભળવા આવતા હોય છે. હરિ બોલ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પરફેક્ટ પ્રભુ, બહુ સરસ. તો 700 વર્ષ સુધી એ વૃંદાવનમાં જીવે છે. 700 વર્ષ! અરે એટલું બધું તો કલિયુગમાં કેમ જીવાય? કલિયુગમાં તો 100 વર્ષ જ આયુષ્ય છે. યસ, ફોર 700 years. અને કૃષ્ણ આંધળા હોય છે, એટલે કૃષ્ણજી રોજ જે આવે, હાથ પકડીને લઈ જાય ને હાથ પકડીને લાવે. અને કૃષ્ણજી ઘણી વાર એમ કે હું હાથ છોડીને જતો રહીશ તો કે તમને કોણ રસ્તો પાર કરાવશે? તો શું કે, તો છોડી તો બતાવો કે હું પકડી રાખું છું કે. અને પછી કહે છે કે જેનો હાથ તમે પકડો એને છૂટવું હોય તો પણ ના છૂટી શકે. એટલે એવું છે. કૃષ્ણજી ભજન સાંભળે છે અને એ કહે છે મુક્તિ તો મારા પગની ઠોકરે છે એમ. એટલે કે મુક્તિનો તો એમનો બિલકુલ રસ નથી. એટલા અદ્ભુત ભગવાનના ભક્તો હોય છે. એટલે એમનું એટલું કમિટમેન્ટ હોય છે. અનપેક્ષ સુચિર દક્ષ ઉદાસીનો ગતવ્યથ સર્વારંભ પરિત્યાગી યોમદ ભક્ત સમે પ્રિય. કેવો હોય છે? અનપેક્ષ. એટલે કે હંમેશા આપણે જે કેમ હોય ને કે આ કમાઈ લઉં, આ ભોગ કરી લઉં, આમ કરી લઉં, એવી એની ઈચ્છાઓ હોતી નથી. શુચિ એટલે એકદમ પવિત્ર હોય છે. શરીરથી પવિત્ર, મનથી પવિત્ર. દક્ષ એટલે કે એકદમ નિપુણ, ચતુર હોય છે. કેમ કરવાનું, સમય કેમ કરીને કાઢી લેવો, એમાં સૌથી મોટી ચતુરાઈ જોઈએ. દક્ષતા શેમાં જોઈએ? ભગવાનના કામ માટે સમય કેમ કાઢવો, હજી વધારે છોડી લઉં, હજી વધારે સમય કાઢી લઉં મારા રૂટીનમાંથી. ધેટ ઇઝ કોલ્ડ દક્ષતા. દાખલા તરીકે 8 વાગે સાંજના બીજું ઘણું બધું કાર્ય હોય, પણ ના કે મારે ભગવદ્ ગીતા સાંભળવાની છે, રાઈટ? ધેટ ઇઝ ધ કમિટમેન્ટ. અથવા તો મારે એક માળાનો જપ કરવાનો છે, કે ભૂખ બહુ લાગી છે અને બહુ રેસીપી પણ બહુ પ્રિય બનાવી છે, પણ ના, પહેલા ભગવાનને ધરાઈશ પછી જ લેવાની અથવા આપવાની બીજા કોઈને. દક્ષતા, એ ચતુરતા કહેવાય.
પછી ઉદાસીન. ઉદાસીન એટલે ઉદાસ હોય ના, ઉદાસીન મતલબ કે જે ઘટનાઓ બનતી હોય એના પ્રત્યે આસક્ત ના હોય, ચાલે છે, ઓકે, લેટ ઇટ ગો. ચિંતા રહિત હોય. ગત વ્યથ, વ્યથા ના હોય એટલે કે ચિંતા કે દુઃખથી મુક્ત હોય, અને બહુ જ ઓવર એન્ડેવર ના કરે. જેવી રીતે રૂપ ગોસ્વામી મહારાજે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનમાં કીધું છે, અત્યાહાર પ્રયાસશ્ચ પ્રજલ્પો નિયમાગ્રહ જનસંગશ્ચ લૌલ્યશ્ચમ સડવિધિ ભક્તિ વિનિશ્યતે. રાઈટ. તો ભક્તિને નાશ થવાના કારણોમાં શું છે? એક અત્યાહાર. અત્યાહાર એટલે એવું નહીં કે ખાલી વધારે ખાવું. અત્યાર એટલે કે વધારે ધન ભેગું કરવાનો પ્રયાસ કરવો, અથવા કોઈ પણ કાર્યમાં જબરજસ્ત જોતરાયેલા રહેવું. દાખલા તરીકે ઘણા બધા લોકો કે હું તો 14 કલાક કામ કરીને કે પૈસા તો કમાવા જ છે, રાઈટ. અથવા તો કોઈ ગૃહિણી કે માતાજી ઘણા બધા હોય, ઘરમાં કામ એટલું શોધી કાઢે, આના પછી આ, પેલાના પછી પેલું, પેલાના પછી પેલું, રાઈટ. અથવા તો કોઈ વિદ્યાર્થી હોય કે રાત્રે ઊંઘતી વખતે ચોપડી હાથમાં, ઉઠે ત્યારથી ચોપડી હાથમાં. 24 કલાક કેમ? તો કે મારે તો ટોપર જ થવું છે, રાઈટ. સો અતિ પ્રયાસ જેમાં પણ ઇન્વોલ્વ છે, એવી વ્યક્તિ જે છે એ ભગવદ ભક્તિની મહત્વ સમજી શકતી નથી, રાઈટ. એટલે અતિ પ્રયાસ અથવા તો જેને કહેવાય ને જરૂર કરતા વધારે પ્રયાસ જે છે એ આધ્યાત્મિક રીતે આગળ વધવામાં આડખીલી રૂપ છે. અને એવા જે લોકો જે આવો અતિ પ્રયાસમાં જોતરાતા નથી, એવા લોકો ભગવાન કહે છે મને અત્યંત પ્રિય છે, રાઈટ. સો વી હેવ ટુ સી કેટલું આપણને જરૂર છે ને એટલું આપણને કેટલી મહેનતથી મળી જાય છે. એકચ્યુઅલી ભગવાનના ભક્તો એ બાબતે બહુ દક્ષ હોય છે, કે કેટલા ઓછા પ્રયાસથી કેટલું વધારે મળી જાય. આળસુ ના કહી શકાય, દક્ષ કહેવાય, રાઈટ. તો એના કારણે એ ભગવાનને પ્રિય હોય છે. એટલે અત્યાહાર એટલે વધુ કમાવાનો પ્રયત્ન કરવો અથવા વધુ ખાવું, બંને આવી જાય. ભગવાનના ભક્તો કેવા હોય છે? સર્વારંભ પરિત્યાગી. એના માટે બહુ આરામ કરતા નથી. અહીંયા કોણ છે ભગવાનના ભક્ત બીજા? કોનો ફોટો છે? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ. ગાંડો હાથી એમના ઉપર ચલાવી દે, પેલા કઢાઈ તલતા કઢાઈમાં મૂકી દે, સર્પો વાળી જગ્યાએ મૂકી દે, પહાડની તળેટી ઉપરથી નાખી દે. હંમેશા કેવા? યો ન યસ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતી ન કાંક્ષતી શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન્ય સમે પ્રિય. બહુ કંઈ મળી જાય અથવા તો બહુ કંઈક સારું થઈ ગયું તો કે બહુ હર્ષ ના પામે. ઘણા બધા લોકો એમાં ગાંડા થઈ જાય. આહા, મારે તો આટલું બધું ધન અથવા તો મારી આટલી બધી કીર્તિ, મને આમ થઈ ગયું તેમ થઈ ગયું. નહીં, બિલકુલ સમ. એટલા બધા હર્ષ નહીં પામે. કોઈનો શોક પણ ના કરે, કઈ જતું રહ્યું તો એનું દુઃખ પણ ના કરે. કઈ ઈચ્છા પણ એટલી બધી આ લઈ મળી જાય પેલું નહીં જાય એવું પણ નથી કરતા. અને શુભ અને અશુભ બંનેનો ત્યાગ કરે છે. એવા ભક્તો અત્યંત પ્રિય હોય છે ભગવાનને. ઇવન જ્યારે ભગવાને પ્રહલાદ મહારાજને સમ્રાટ બનાવ્યા ત્યારે પણ પ્રહલાદ મહારાજ એ જ રીતે ભક્તિ કરવામાં વિનમ્ર છે. આ બધું કરવાનો શું ફાયદો? તો કે વિનમ્રતા જળવાઈ રહે. એવું નહીં કે માણસ પથ્થર બની જાય, પણ એકદમ વિનમ્ર. દાખલા તરીકે આપણે હમણાં વાત થઈ હતી અમરીશ પ્રભુ, ફોર્ડ કંપનીના માલિક, હંમેશા વિનમ્ર. આપણે એક દાખલાની વાત થઈ હતી કે નહીં, કે એમને ત્યાં અમેરિકામાં ઇસ્કોનનું ફંક્શન હતું તો જમવા બોલાવ્યા હતા. તો જમવા બોલાવ્યા અને પછી જે પ્રભુપાદના શિષ્ય છે એમને પૂછે છે કે તમારા ડ્રાઈવરને પણ બોલાવી લો ને. કે ફોર્ડ કંપનીના માલિક છે, કે તમારા ડ્રાઈવરને પણ બોલાવી લ્યો ને. તો શું કે છે? હું તો કે હું તો પોતે જ ચલાવું છું, હું તો ડ્રાઈવર રાખતો જ નથી. કે કેન યુ ઇમેજિન? આખી દુનિયામાં જેમની ગાડીઓ ફરે પોતે જાતે જ ડ્રાઈવ કરે છે. અને ધેટ્સ બાય હી સેવિંગ ઓલ્સો. અને બચાવીને ક્યાં આપે છે? તો કે ભગવાનને આપે છે. મંદિર બનાવવામાં ધન આપ્યું છે. સો ઇઝ લાઈક ધેટ. ભગવાનના ભક્તો એકદમ જેને કહેવાય ને કે જે જરૂર હોય એ કરવામાં બિલકુલ પાછી પાની ના કરે, જે ના જરૂર હોય એ કદી ના કરે. અથવા ગમે તેટલું નુકસાન થઈ ગયું હોય કે સ્વાસ્થ્ય ખરાબ થઈ ગયું હોય તો એકદમ સમ કેવી રીતે રહેવાય એ પણ આગળ આવશે. હને એનીવે, એના પહેલા એક આ ઘટના છે, સરસ ઘટના છે, અમરીશ મહારાજની ઘટના છે. ચાલો બીજું કોણ બોલશે આજે? લલિત કુમાર પ્રભુએ તો 2 ઘટના સંભળાવી છે. અમરીશ મહારાજ ભાગવતમની અદ્ભુત ઘટના છે. ઇન અ શોર્ટ, હુ કેન ટેલ? બહુ સરસ ઘટના છે. 1 2 3 4 5. હું કહું પ્રભુજી? ચાલો, શોભા માતાજી બોલો. હા, અમરીશ મહારાજ સમ્રાટ હતા, પૃથ્વીના સમ્રાટ હતા. એક વખત એકાદશીનો ઉપવાસ કર્યો હતો
અને બીજા દિવસે બારસના પારણા કરવાના હતા. એ બરાબર. વખતે દુર્વાસા મુનિ તેમને ત્યાં પધારે છે. એટલે સમ્રાટ હતા એટલે ઋષિનું સ્વાગત કરે છે ને પછી દુર્વાસા મુનિને એમ કે છે કે આપણે બંને સાથે પારણા કરીશું. એટલે દુર્વાસા મુનિ પછી ઓલા અમરીશ મહારાજ એમ કે છે કે આપણે સાથે પારણા કરીશું. પછી દુર્વાસા મુનિ કે તો હું સ્નાન કરતો આવું, ત્યાં સુધી તું મારી રાહ જોજે. એટલે પછી દુર્વાસા મુનિ સ્નાન કરવા જાય છે. તો સ્નાન કરીને આવતા એમને બહુ વાર લાગે છે, એટલે પારણા કરવાનો સમય બહુ જાજો વીતી જાય છે. પછી એ વિચારે છે કે હવે આટલો બધો સમય વીતી ગયો છે પારણા કરવાનો, તો હવે મારે શું કરવું? જો હું પારણા કરી લઈશ તો દુર્વાસા મુનિનો ક્રોધ ભયંકર છે, તો એ કઈક શ્રાપ આપશે કે એવું કરશે. એટલે પછી બીજા જે એના સમ્રાટના ત્યાં આજુબાજુ બીજા માણસો હોય છે એમ કે છે કે તમે એક ચમચી પાણી પી લ્યો એટલે તમારો વ્રતે ના તૂટે અને મુનિના શ્રાપનો ભોગે ના બનવો પડે, એવું કે છે. પછી થોડીક વાર થાય છે તો દુર્વાસા મુનિ તો ત્રિકાળ જ્ઞાની હોય છે, એને ખબર પડી જાય છે. એટલે એ ધુઆ પુઆ થતા ઘરે આવે છે. ઘરે ત્યાં આવીને મહેલમાં આવીને જોવે છે અને અમરીશ મહારાજ ઉપર ખીજાય છે કે તમે કેમ આવું કર્યું, કે મને કીધું તું કે રાહ જોઈશ અને તમે પાણી પીધું. અને ગુસ્સામાં કઈક સુદર્શન ચક્ર, એ પ્રભુજી ભૂલાઈ ગયું, યાદ નથી. માથાનો વાળ તોડીને રાક્ષસ પેદા કરે. હા, સરસ. પોતાના થેન્ક યુ. માથાનો વાળ તોડીને રાક્ષસ ઉત્પન્ન કરે છે. હા, સરસ. એકચ્યુઅલી થોડા કરેક્શન કરી દઉં. હા, તમને કરેક્શન પણ કરી દઉં તમે જે કીધું એમાં. એકચ્યુઅલી દુર્વાસા મુનિને થોડોક એમને રોષ હોય છે કે હું આટલો મોટો મુનિ છું, આટલું જબરજસ્ત તપ કરું છું, છતાંય મારી કીર્તિ એટલી નથી. અને આ તો આખા પૃથ્વીનો સમ્રાટ બનીને બેઠો છે અમરીશ, અને કેટલા ભોગમાં જીવે છે. અને લોકો એમ કે છે કે આના જેવો કોઈ ભક્ત નથી, કે એની આટલી નામના કેવી રીતે હોય. એટલે એનો ટેસ્ટ કરવા માટે જ આવે છે સ્પેશિયલ. હા, કે મોટો ભક્ત થઈને ફરે છે, લાય મને ટેસ્ટ લેવા દે. અને ત્યાં આગળ જાય છે અને 12નો દિવસ, અને તમને બધાને જે કોઈ પણ એકાદશી કરતા હોય એમને ખબર હશે, એનો ફિક્સ ટાઈમ હોય. એ ફિક્સ ટાઈમમાં જ તમારે એનો ઉપવાસ જે છે એ તમારે બ્રેક કરવાનો હોય. હા, તમારે પારણા એ જ ટાઈમમાં કરવાના હોય. એ ટાઈમમાં ના કરો તો તમારું વ્રત જે છે એ કમ્પ્લીટ ના કહેવાય. એટલે અમરીશ મહારાજ કહે છે કે તમે હું સાથે આપણે પારણા કરશું. તો કે હું આવું છું કે હમણાં સ્નાન કરીને નદીએ સંધ્યા કરીને આવું છું, એમ કરીને જાય છે. જાણી જોઈને મોડું કરે છે. હા, કે હું જોઉં છું હવે કેવી રીતે રસ્તો કાઢે છે. અમરીશ મહારાજ જે છે ભગવાનના મહાન ભક્ત. બીજા મંત્રીઓને બોલાવે છે, પણ મંત્રીઓ કહે છે તમે જ આટલા મહાન છો કે તમે જ વિચારો. એટલે ભગવાનના ભક્તો હંમેશા દક્ષ હોય છે, સરસ રસ્તો કાઢે છે. પાણી નહીં, ચરણામૃત ભગવાનનું. ભગવાનનું ચરણામૃત એટલે તમે જે કોઈ પણ ઘરે અભિષેક કરતા હોય કે ઇવન તમે મંદિરમાં જાઓ તો તમને બહાર ખબર છે ચરણામૃત રાખેલું હોય. દેટ ઇઝ વેરી સ્પેશિયલ. ભગવાનને સ્નાન કરાવેલું કે ભગવાનનું જે ચરણમાં ચડાવેલું જે જળ હોય છે, અથવા તો જે કંઈ પણ પંચામૃત હોય છે, એ ભગવાનથી ભિન્ન નથી, સાક્ષાત ભગવાન છે. એટલે આપણે બધા હંમેશા લેતા હોઈએ છીએ, રાઈટ. તો એ ચરણામૃત લે છે એક ટીપું, રાઈટ. કે એટલીસ્ટ મારો ઉપવાસ પણ પારણા પણ થઈ ગયા અને મારો ઉપવાસ પણ એની કન્ડિશન પણ સચવાઈ ગઈ. અને પેલા ધુઆ પુઆ થતા આવે છે ને પછી કે હવે તો કે તું આમ મોટો સમ્રાટ થઈને ફરે છે ને મોટો ભગત થઈને ફરે છે, તારામાં એટલું ભાન નથી કે મારા જેવો ઋષિ આવ્યો હોય તો તારે રાહ જોવી જોઈએ. હા, તારી ખેર નથી. એટલે ગુસ્સે થઈને પેલો જટાનો વાલ તોડીને જમીન પર નાખે છે ને રાક્ષસ ઉત્પન્ન થાય છે. રાક્ષસને કહે છે કે આ અમરીશને એના પાપની સજા આપ, હમણાં જ એનું ધડ માથાથી અલગ કરી નાખે. હા, અને અમરીશ મહારાજ એ વખતે જયારે એમને ખરેખર ભક્તના ગુણો દેખાય છે, 2 હાથ જોડીને એકદમ એને કહેવાય ભગવાનને યાદ કરતા કરતા કે હે કૃષ્ણજી, જો તમારી આ જ ઈચ્છા હોય કે આ ક્ષણે મારે પ્રાણ તજવાના છે તો આઈ એમ રેડી ફોર ધેટ. તમે વિચારો. હા, એમનો વાંક નથી અને છતાંય એની સજા લેવા માટે તૈયાર છે કે હું તૈયાર છું. અને પેલો રાક્ષસ જેવો એમને મારવા માટે આવે છે, ખટખટ ભગવાનનું સુદર્શન ચક્ર આવે છે. હા, રાક્ષસનું ગળું કાપી નાખે છે ખટાક દઈને. અને ત્યાંથી રોકાતું નથી પાછું. સુદર્શન ચક્ર દુર્વાસા મુનિ ઉપર ધસી પડે છે અને જાણે કે એનું ગળું કાપવા માટે. દુર્વાસા મુનિ તો એકદમ હક્કા બક્કા ત્યાંથી ભાગે છે સીધા. અને 1 વર્ષ સુધી ભ્રમણ ચાલુ રહે છે એવું કહે છે. હા, ફરે છે દોડતા એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક ગ્રહ ઉપરથી બીજા ગ્રહ, બીજામાંથી ત્રીજા ઉપર, ક્યાંય પત્તો પડતો નથી. કારણ કે સુદર્શન ચક્રને તો કોણ રોકી શકે? ગમે ત્યાં સંતાય તો ત્યાં પણ આવી જાય. ત્યાંથી એ નીકળીને એમની પાસે શક્તિ હોય છે, દેવી શક્તિ. એટલે જઈ શકે એક લોકમાંથી બીજા લોકમાં. એ જાય છે સીધા શિવજી પાસે. શિવજીને કહે છે
આ ચક્રથી મને બચાવજો. શિવજી કે ના ભાઈ આમાં આપણું કઈ ના ચાલે, સોરી, તમે બીજું કંઈક માગો તો કરીએ. કે ના નહીં. બ્રહ્માજી પાસે જાય છે, બ્રહ્માજી બ્રહ્મલોકમાં બ્રહ્માજીને કહે છે કે આનાથી બચાવો. બ્રહ્માજી કે ના, મારા સ્કોપ બહારની વસ્તુ છે. પછી જાય છે વિષ્ણુજી પાસે કે આ વિષ્ણુ તો ચોક્કસ હેલ્પ કરી શકે. તો વિષ્ણુજી પાસે જાય છે વૈકુંઠમાં, આ તમારા ચક્રથી બચાવો. વિષ્ણુજી બે હાથ જોડીને કહે છે કે પ્રભુ આમાં તો મારું પણ કઈ ના ચાલે. કે અરે તમારું ચક્ર છે ને તમારું ના ચાલે? કે હા મારું પણ ના ચાલે. કે મારા ભક્તોની આગળ કે હું પણ એકદમ જેને કહેવાય ને કે અસહાય. કે મારા ભક્તની કંઈક આળ આવતી હોય તો કે મારું ચક્ર એની જાતે જ કે એની પાછળ પડે. તો કે રસ્તો બતાવો. કે રસ્તો કઈ નહીં કે પેલા અમરીશજી જોડે માફી માંગો. કે જો કદાચ એ માફ કરી દે તમને તો તમે બચી ગયા, નહીં તો મને માફ કરજો, મારાથી કશું નહીં થાય. અને દુર્વાસા મુનિ તીરની જેમ દોડીને સીધા અમરીશ મહારાજ પાસે બચાવો બચાવો બચાવો. અમરીશ મહારાજ તો એ હજી પણ નથી ખાધું, 1 વર્ષથી હજી બેઠા છે ત્યાં આગળ. કે દુર્વાસા મુનિ ગયા ને મૂકીને કેમ ખવાયા? દુર્વાસા મુનિ આવે છે મને બચાવો. અરે કે પ્રભુ તમે કે જુઓ કે આ ચક્ર મારી પાછળ પડ્યું છે. અમરીશ મહારાજ તુરંત હૃદયપૂર્વકની પ્રાર્થનાઓ કરે છે કે મેં જીવનમાં એક ક્ષણ પણ હૃદયપૂર્વક જો ભગવાન તમારી ભક્તિ કરી હોય, મેં કંઈક તમારા વિશે વિચાર્યું હોય, હું મારી બધી જ ભક્તિનું બળ મૂકી દઉં છું, પણ દુર્વાસા મુનિને આ ચક્ર છોડી દે. જુઓ કેવા માણસ છે. જે માણસે એમને મારવાનો પ્રયત્ન કર્યો એ માણસને બચાવવા માટે પોતાનું બધું જ જે બળ છે એ બધું મૂકી દીધું. સુદર્શન ચક્ર અદૃશ્ય થાય. દુર્વાસા મુનિ ગદગદ થઈ જાય છે, પ્રણામ કરે છે અને સાથે પારણા કરે છે. રાઈટ, ધીસ આર ધ ક્વોલિટીઝ ઓફ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ. સો ગ્રેટ ને સો ગ્રેટ. કેટલા મહાન છે. એટલે તો આજે હજી પણ આપણને અમરીશ નામ જોવા મળે છે ને, આપણા અમરીશ પ્રભુ. રાઈટ. સો ભગવાનના ભક્તો આવા હોય છે. સમશત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાનીઓ. જુઓ શત્રુ સમાન દુર્વાસા મુનિ સાથે પણ સારું વર્તન કર્યું કે નહીં? અર્જુનજી જે છે શત્રુ જેવા ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવાની ના પાડે છે કે નહીં? સમ, બંને પ્રત્યે સરખા. માન અથવા અપમાન બંને પ્રત્યે સરખા. શીતોષ્ણ સુખ દુઃખે શું, સુખ અને દુઃખમાં, ઠંડી અને ગરમીમાં સમસંગ વિવર્જિત, એકદમ સમાન. તુલ્ય નિંદા સ્તુતિર મૌની. નિંદા કોઈ કરે કે સ્તુતિ કરે, બંને તુલ્ય એટલે કે સરખા લાગે. સંતુષ્ટો યેન કેનચિત, હંમેશા સંતુષ્ટ રહે. કોઈ ખરાબ વેણ કહે તો પણ વાંધો નહીં, સારા કહે તો પણ વાંધો નહીં, સંતુષ્ટ અંદરથી કે મારે ભગવાનની સેવા થાય છે ને બહુ થઈ ગયું. નહીં તો કોઈ કે આ તો ગાડા થઈ ગયા છે, શું છે ગીતા ગીતા કર્યા કરે છે, આ શું હરે કૃષ્ણ માળ્યું છે, આ શું ભોગ લઈને આ જાય છે ને પેલું ટીન ને બધા બહુ લાગણી મેળા છે. નહીં, એ અંદરથી એને સંતોષ છે. ભલે કોઈ ગમે તે કહેતું હોય મને સેવા મળે છે ને બહુ થઈ ગયું, મારે સેવા કરવી છે ભગવાનની. સંતુષ્ટો એને કે નથી. અનિકેત સ્થિર મતિર ભક્તિમાન મેં પ્રિયો નર. ભગવાન કેટલી વાર બોલ્યા આ મારો પ્રિય છે, મમ પ્રિયો નર. આવો મનુષ્ય પ્રિય રહે છે. તો ભગવાનના આવા ભક્ત કેવી રીતે બનવું? આપણે જોઈએ હમણાં આ ચિત્રમાં કયા ભગવાનના ભક્તનું દ્રશ્ય છે? સુદામાજી છે. સુદામાજી. અને સુદામાજીને કયું દ્રશ્ય છે? સુદામાજીના કૃષ્ણનું કઈ ઘટના છે? એમની પાસે એમના પત્ની મોકલે છે કઈ માગવા માટે. હા, એ દ્રશ્ય છે. તો એ માગવા જતા નથી, એ કે પછી છેવટે કે છે દર્શન તો કરી આવો ત્યારે જાય છે. કેટલી આરાધના કરે છે એમની. તો ભગવાનના ભક્ત આવા હોય છે, માગવા માટે જતા નથી ભગવાન પાસે. એમને એમ કે ભગવાનની જેમ ઈચ્છા હોય એમ મને રાખે. ઇફ ધેટ ઇઝ ધ વિશ ઓફ કૃષ્ણ, આઈ એમ રેડી ફોર ધેટ. યેતુ ધર્મ્યામૃતમ વિદમ યથોક્તમ પર્યુપાસતે શ્રદ્ધાના અમત પરમા ભક્તાસ્તે ત્યુમે પ્રિયા. એકચ્યુઅલી એવું કહે છે કે આ બધા ગુણો જે છે એ ભક્તિથી આવે છે. રાઈટ. આપણે જે આગળ અદ્વેષ્ટા સર્વભૂતાનાથી ચાલુ કર્યું, બધા જ ગુણોમાં સ્વાભાવિક રીતે ભક્તમાં પ્રગટે છે. એટલે જેમ જેમ આપણે ભક્તિ કરતા જઈએ ને એમ એમ આ બધા ગુણો પ્રગટે, અવગુણોનો નાશ થવા મળે. એટલે એના માટે સેપરેટ હેન્ડઓવર કરવાની જરૂર નથી. પેલા અવ્યક્ત વ્યાધિ હોય એ તો કે ઇન્દ્રિયોને કંટ્રોલ કરવા માટે આમ કરવું પડશે, તેમ કરવું પડશે, જોવાનું નહીં, ખાવાનું નહીં, સાંભળવાનું નહીં, બોલવાનું નહીં. બધી જ ઇન્દ્રિયોનો પ્રયોગ કરવાનો, પણ કૃષ્ણની સેવામાં કરવાનો. તો ઓટોમેટિકલી આ બધા જે ગુણો જે છે, જે આપણે જોયા કે બીજા પ્રત્યે દ્વેષ ઓછો થવો, સુખ અને દુઃખમાં સરખું લાગવું, નિંદા અને સ્તુતિ સરખી લાગવી, આ બધું સ્વાભાવિક થવા મળે.
થોડી થોડી માત્રામાં થાય ને એટલે આપણને ખબર પડે. એવું નથી કે મારામાં છે તો હું કહું છું, પણ આપણામાં જે પરિવર્તન દેખાય થોડુંક કે ભાઈ ચલો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણામાં પરિવર્તન દેખાય તો આપણને લાગે કે ના હું આ હરે કૃષ્ણનો જપ કરું છું ને તો કંઈક મારી ચેતનામાં પરિવર્તન આવ્યું છે. હું ભગવાનને ભોગ લગાવીને ખાઉં છું ને તો ખરેખર હવે મને પેલી ખાવા ઉપરની જે આમ એ હતી ને એ આસક્તિ ઘટતી જાય છે થોડી થોડી. સ્લોલી શનૈ રાઈટ. ઇટ કૃષ્ણ હેલ્પ્સ ધેટ. એટલે ભક્તિના પ્રયાસોમાં લાગેલા રહીએ આ બધા ગુણો સ્વાભાવિક રીતે પ્રગટે છે. અને ભગવાનના ભક્તો જે આપણે જોઈએ છે ઘણા બધા લાઈક શ્રીલા પ્રભુપાદ, એમના જીવનમાં એમના જે ગુણો દેખાય, એમના શિષ્યો હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ અને બીજા શિષ્યો, એમના પણ શિષ્યો દાખલા તરીકે હિઝ ગ્રેસ નામાનિષ્ઠા પ્રભુ, રાઈટ. વી સી ધોઝ ક્વોલિટીઝ. આઈઆઈટીના એમટેક છે, ઇન્ફોસિસમાં જોબ કરતા હતા અને શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિરના પ્રેસિડેન્ટ છે. તમે એમનું જીવન પર્સનલી જુઓ તો એ સિમ્પલ એઝ દેટ. એક સાદડી રાખેલી છે, ચટ્ટઈ કહેવાય ને એને, ચટ્ટઈ. એ પાથરીને ઊંઘ આવે ત્યારે સૂઈ જાય અને સવારે ઉઠીને પાછી એ ગોળ કરી અને ઊભી કરીને મૂકી દેવાની. પલંગ જ ના મળે આખા રૂમમાં, ઠંડી ગરમી ગમે તે હોય. અને પેલું ઓશિકાની કોઈ ઝંઝટ નહીં. જેવી રીતે પ્રભુપાદ કહે છે ને મારા શિષ્યો તો કે આમ કરીને આમ. સ્ટીલ વર્ષમાં કહેતા હતા વર્ષમાં 2 જોડી કપડાં કે ISKCON આપે તો કે દર વર્ષે તો જરૂર ના પડે કે, કારણ કે એ જે 2 જોડી હોય ચાલતા જ હોય તો પછી કે બીજાને ડોનેટ કરી દે. કેન યુ ઇમેજિન? સ્વેટર કે કોઈ આવે. ધેટ ઇઝ ધ લાઈફ. સો ઓટોમેટિકલી એ ગુણ આવે છે. અને કેટલું બધું એવું નહીં, મંદિર બની રહ્યું છે ને આપણું લગભગ આઈ થિંક આઈ ડોન્ટ નો 25 કરોડનું પહેલા 15 કરોડનું બજેટ હતું, હવે 25 કરોડનું બજેટ છે. દે આર મેડ બિગ ટેમ્પલ ઇઝ બીંગ મેડ. આટલા બધા ભાષામાં ક્લાસીસ ચાલી રહ્યા છે, દિવસના 100 કરતા વધારે ક્લાસીસ ચાલી રહ્યા છે. આટલા બધા લોકો ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી રહ્યું છે, હરે કૃષ્ણ જપ કરી રહ્યા છે, રાઈટ. અને બધા લેવલ 1, 2, 3, 4 બધા કોર્સો ફ્રી ઓફ કોસ્ટ, રાઈટ. કોઈ જ ચાર્જ નહીં. હા, જેને પણ ઈચ્છા હોય પોતાની મરજીથી કંઈ ડોનેશન આપે દેટ્સ વેલકમ, પણ અધરવાઇઝ નથિંગ. સો ધેટ ઇઝ આ બધા ગુણો કેવી રીતે આવે? હરે કૃષ્ણના જપ કરવાથી આવે, ભગવદ્ ગીતાને સમજવાથી આવે, ભગવાનને ભોગ લગાવવાથી આવે, રાઈટ. એ બધું કરતા કરતા સ્વાભાવિક રીતે આવે, એટલે અલગથી પ્રયત્ન નહીં કરવો પડે. સો આ બહુ જ મહત્વનું છે કે આ બધા ગુણો આપણા જીવનમાં પ્રગટાવીએ, અને પ્રગટાવવા માટે there is no separate endeavor required. The only endeavor is ભગવાનની ભક્તિ. એટલું કરીએ તો બાકી બધું જ જે છે ઓટોમેટિક થઈ જાય છે. ઓકે, તમારા મને અમુક લોકોએ પ્રશ્ન પણ પૂછ્યો હતો કે ડોનેશન કરવું હોય તો કેવી રીતે કરી શકાય છે. ઓકે, આપણા બધા કોર્સિસ છે એ એઝ મેં તમને કીધું કે બધું ફ્રી ઓફ કોસ્ટ છે, પણ જો તમને કંઈ ઈચ્છા હોય, તમે રેગ્યુલર કાંઈ ડોનેટ કરતા હો, અને આ એક મહાન આધ્યાત્મિક પ્રયાસ ચાલી રહ્યો છે કે વિશ્વના ખૂણે ખૂણે ભગવદ્ ગીતાનો પ્રયાસ, આ જે સંદેશ છે ફેલાવી શકાય અને લોકોને વધુને વધુ કૃષ્ણ કોન્શિયસ જીવન જીવવા માટે પ્રેરણા આપી શકાય, તો એના માટે આ ચાલે છે પ્રયત્ન. થોડીક ઇન્ફોર્મેશન છે એની. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. તો ટેમ્પલ અત્યારે બની રહ્યું છે. આ જે એરિયા છે બેંગ્લોરથી લગભગ 15 કિલોમીટર દૂર છે. અને હરે કૃષ્ણ. અને તમે હરે કૃષ્ણ વેલુભાવ વાઘેલા. તો પહાડીઓની વચ્ચે છે. અહીંયા આગળ આખી પહાડી છે, એની ઉપરની જગ્યા લીધેલી છે. અને ઇનફેક્ટ એવું છે કે જયારે આખું બની જશે, હવે તો 8 માળનું ત્યાં બંધ છે કહું છો. વેલુભા પ્લીઝ કોણ છે? ચાલો. સો આ જે જગ્યા છે ત્યાં આગળ મંદિર બની રહ્યું છે. બહુ સરસ શ્રી શ્રી રાધા ગોવિંદનું મંદિર બની રહ્યું છે. અને તમે જોઈ શકો છો કે આ જે છે પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ છે વચ્ચે, આ શ્રીધર પ્રભુ છે, ને આ બધા જે ડિવોટીસ છે, લોકલ ડિવોટીસ આ જગ્યા ઉપર છે કે જ્યાં મંદિર બંધાઈ રહ્યું છે. અત્યારે શું સ્ટેટસ છે? તો અત્યારે લેટેસ્ટ કન્સ્ટ્રક્શન પ્રમાણે આ મંદિર આ સ્ટેજ સુધી પહોંચી ગયું છે. આશ્રમ અને મંદિરનું બેઝમેન્ટ પણ બની ગયું છે, ગેસ્ટ હાઉસ પણ બની ગયું છે. એની સરસ વિડીયો છે. અમરીશ પ્રભુ એનો વિડીયો તમે મૂકજો. હે ને, બહુ સરસ વિડીયો છે. ગ્રુપમાં શેર કરી. આ ટાઈપનું એનું માળખું છે મંદિરનું જે બનવા જઈ રહ્યું છે. અને પ્રભુપાદે કીધું છે એમ કે ઇસ્કોનના મંદિરો એટલે માત્ર વિગ્રહ સેવા નહીં, માયા ઉપર બોમ્બાર્ડિંગ કરવાના સેન્ટર. ત્યાં આગળથી સતત ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત, જાત જાતના બોમ્બ નાખવા જોઈએ, જેથી લોકો જે છે માયા જે આમ પકડેલી હોય એનાથી છૂટી જાય અને જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરે. 1.5 એકરની જમીન છે આ રહી. અને આમાં ટેમ્પલ હોલ, અન્નદાન હોલ,
સ્ટીમ કિચન, ગોવિંદા, ગૌશાળા, ગેસ્ટ રૂમ, બ્રહ્મચારી આશ્રમ, સેમિનાર હોલ. એકચ્યુઅલી એવા કોર્સ પ્રભુ કે ચાલુ કરવા છે પછી કે દાખલા તરીકે કોઈને એવું છે કે મને 15 દિવસનો ટાઈમ છે, તો આવીને સીધું લેવલ 1, 2 સાથે કરવું છે તો સાથે કરી શકે. દરેક ભાષામાં 12 ભાષાઓમાં કે આપણે કોર્સ ચલાવવા છે. અને રેસિડેન્શિયલ કોર્સ અત્યારે બધા ઓનલાઈન ચાલે છે, પણ કોઈને રેસિડેન્શિયલ કરવા હોય, ફાસ્ટ ટ્રેક કરવા હોય, 1, 2 ઘણી વાર કે ચલો હું 3 કરી નાખું, 4 કરી નાખું, તો આવીને સમજો કે સતત 1 મહિનો રહેવું હોય તો એની બધી વ્યવસ્થા પણ અહીંયા આગળ કરેલી છે. 2024માં કમ્પ્લીટ થવાનું પ્લાન છે. ઇનફેક્ટ પ્રભુ આ વખતે એકાદશીના દિવસે બોલ્યા હતા નહીં કે જન્માષ્ટમીના દિવસે વિગ્રહ ત્યાં લઈ જવાના છે, એવું કંઈક પ્લાનિંગ છે એમનું, રાઈટ? જન્માષ્ટમી એ ટેમ્પલમાં ઉજવવાની ઈચ્છા છે. હા, ફૂલી ફંક્શનલ પ્રભુ કદાચ 2024માં થાય, પણ આ જન્માષ્ટમી તો ત્યાં સેલિબ્રેટ કરશે જ એવી રીતે. પાંચ પ્રભુ આવ્યા છે. યસ, વેરી ગુડ. સો પ્લાનિંગ છે એવું, અને બહુ સરસ ફંક્શન છે આનું. હરે કૃષ્ણ. પ્લીઝ કીપ મ્યુટ. ઇનફેક્ટ એપ્રિલની આઈ થિંક 28મી ગુરુ મહારાજ જે છે, શિલા પ્રભુપાદના શિષ્ય હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજને ત્યાં બોલાવવાના છે, ઇન્વાઇટ કરવાના છે પ્રભુ. ત્યાં આગળ ઘણા બધા ફંક્શન્સ, દીક્ષા સમારોહ ને બધું રાખવાના છે. તો એવી રીતે યાત્રાઓ પણ ચાલુ હોય છે, સતત 2-3 મહિને એકવાર અલગ અલગ યાત્રાઓ પણ હોય છે. તો આ મહાકાર્ય ચાલી રહ્યું છે. એમાં કઈ કઈ સેવા આપી શકાય છે? તો કે એમાં એક સુદામા સેવા શરૂઆત કરી છે, બહુ સરસ છે. આઈ થિંક આઈ ડોન્ટ નો 40 થી વધારે થઈ ગયા હશે નહીં અમરીશ પ્રભુ બાય નાઉ? સો ઘણા બધા લોકો આ સેવામાં 43 જણા થશે. આજે એક ઇન્ક્વાયરી હતી પાછી અમે. હરી બોલ, બહુ સરસ. લેટ થશે. હરી બોલ. તો ઘણા બધા જે પાર્ટિસિપન્ટ છે એમાં ભાગ લઈ રહ્યા છે. શું છે આ સુદામા સેવા? તો દાખલા તરીકે દર મહિનાનું કમિટમેન્ટ એટલીસ્ટ 1 વર્ષ સુધી, મિનિમમ 1 વર્ષ સુધી દર મહિને સમજો કે કોઈ મત્સ્ય સુદામા સેવા કરે છે તો 500 રૂપિયાનું કમિટમેન્ટ, અને એવરી મંથ અમરીશ પ્રભુ રિમાઇન્ડ કરાવી દે. દાખલા તરીકે 20 તારીખ છે તો 20 તારીખે અંદર એક ગ્રુપ બનાવ્યું છે વોટ્સએપનું, તેમાં આવે તો રિમાઇન્ડ કરાવી દે, તો બધા જે છે એ રીતે કન્ટ્રીબ્યુટ કરી શકે. અને આ રીતે તમે વિચારો 7.5 લાખ લોકો ભેગા થયા છે. મંદિર તો ચોક્કસ બનવાનું છે, પણ એમાં આપણે પેલી નાની ખિસકોલી હતી અને પેલો સમુદ્ર ઉપર પેલો બ્રિજ બનાવતા હતા અને કેવી નાની કાંકરી લઈને, તો મારે એમાં કરવું છે. એવી રીતે આપણે આપણા તરફથી જે શક્ય હોય એ પ્રયાસ કરી શકીએ છીએ. 500 રૂપીસ, 1000 રૂપીસ, 3000, વોટ્સ એવર, ઇવન 1 લાખ રૂપીસ, રાઈટ? ઘણા બધા લોકો કરી રહ્યા છે અને આ રીતે જ મંદિર બની રહ્યું છે શ્રી રાધા ગોવિંદ. છેલ્લા 20 વર્ષથી રાધા ગોવિંદ અત્યારે ભાડાના ડ્યુપ્લેક્સમાં વિરાજિત છે, પણ છેલ્લા 2-2.5 વર્ષથી જ્યારથી આ ઓનલાઈન બધું ચાલુ થયું તો ઘણા બધા જે પાર્ટિસિપન્ટ છે ઉમલકા ભેર કીધું કે ના તમે સરસ એક મંદિર બનાવો અને આખું એવી વ્યવસ્થા કરો કે રેસિડેન્શિયલ કોર્સિસ બી બહુ સરસ થાય અને આખા વિશ્વમાં ભગવદ્ ગીતાના જ્ઞાનનો પ્રચાર થઈ શકે. સો ઇટ ઇઝ અંડર મેકિંગ. એ સિવાય બીજી ઘણી બધી સેવા છે, 1 ટાઈમ સેવા, મંથલી અન્નદાન, ફૂલની સેવા, અને ઇવન બ્રિક સ્પોન્સર થઈ શકે. 1 બ્રિક અથવા 1 સ્ક્વેર ફૂટ ઓફ લેન્ડ. અને એક બહુ જ પ્રચલિત સેવા છે જે શ્રીલા પ્રભુપાદે એસ્ટાબ્લિશ કરી છે, લાઈફ મેમ્બરશીપ. એક કાર્ડ આવે, એમાં એ કાર્ડમાં તમારો ફોટો અને એની બધી ડિટેલ્સ હોય, અને તમે એ કાર્ડથી વિશ્વભરના જે ઇસ્કોન સેન્ટર છે તમે એમાં 3 દિવસ માટે રહી શકો છો, અને ત્યાં આગળ તમને પ્રસાદ મળે અને તમે મંદિરની જે એક્ટિવિટી હોય એમાં ભાગ લઈ શકો છો. મિનિમમ મેન્ટેનન્સ હોય છે એ ચાર્જીસ આપીને. સો ધીસ ઇઝ વેરી વન્ડરફુલ. અને તમને પ્રભુપાદના બધા જ મુખ્ય પુસ્તકોનો સેટ મળે છે. એમાં ઇવન ભાગવતમનો પણ સેટ આવી જાય છે. ભાગવતમ કેટલું આટલા બધા બુક્સ છે, તો એનો આખો સેટ અને બીજી મુખ્ય બુકો બધું મળે છે. તો લાઈફ મેમ્બરશીપ તમે ઇન્સ્ટોલમેન્ટમાં પણ લઈ શકો છો. એવું નહીં કે તમારે કમ્પ્લીટ પેમેન્ટ કરવાનું હોય. 35,555 છે, યુ કેન ડુ ઇન્સ્ટોલમેન્ટ. પછી ધર્મકર્તા, ધર્માધિકારી, મુખ્ય ધર્માધિકારી, મહામુખ્ય, એવી રીતે મે બી 10 લાખ ઓર ત્યાં સુધીની બધી સેવાઓ છે. ઘણા બધા લોકો કરે છે. તમને ઈચ્છા હોય તો કરી શકાય. એકચ્યુઅલી એવું કે છે, ગરુડ પુરાણમાં લખ્યું છે કે જે ભગવાનના મંદિર બનાવવામાં ફાળો આપે છે એની 7 પેઢીઓ જે છે મુક્ત થઈ જાય છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે પેલા નૃગ રાજાની ઘટના પણ જોઈ હતી ને, એ કેમ મુક્ત થાય છે? ભગવાનનું મંદિર બનાવવામાં એમને મદદ કરી હોય છે. સો એનીબડી કેન ડુ. ઇવન એનઆરઆઈઝ માટે તો ડાયરેક્ટલી નામનિષ્ઠ પ્રભુને લખવું પડે, પણ અધરવાઇઝ ઇટ્સ વન્ડરફુલ ટુ જોઈન. એક સરસ વિડીયો છે એમને બનાવ્યો છે. લેટ મી સી ઇફ વી કેન પ્લે હિયર. આઈ થિંક અત્યારે નથી તો અમરીશ પ્રભુ વિલ
પોસ્ટ પ્રભુ ચેટ બોક્સમાં મૂકી છે લિંક અને ગ્રુપમાં પણ મૂકી છે. બહુ સરસ. સો તમે ચેટ બોક્સમાંથી પ્લે કરી શકશો. કરી શકાય છે. ઓકે. 1 2 3 4 5 YouTube વાળી. ઓકે, લેટ મી સી. હા, મારે પ્રોબ્લેમ છે. ઉપર પહેલી જ છે તે. હા, નહીં, મારે અહીંયા આમાં ઇશ્યુ છે, નથી થતું. કાંઈ વાંધો નહીં, કાલે હું કરી રાખીશ, તો વી મે સી ટુમોરો. સો ઇટ્સ અ અપીલ છે. ચેટ બોક્સમાં છે પ્રભુજી અને ગ્રુપમાંથી થશે ચેટ બોક્સમાંથી જ મેં ટ્રાય કર્યો પ્રભુ, પણ અત્યારે મારું YouTube નથી ખુલી રહ્યું. ગ્રુપમાંથી હા, ગ્રુપમાં તમે જોઈ શકો છો, જેને પણ જોવું હોય. બહુ સરસ વિડીયો બનાવ્યો છે એમને, મંદિરનું આખું 3D વ્યૂ ને આની આજુબાજુનું સરસ. તો યુ કેન સી ધેટ. If you wish, you can contribute. Okay, so it's an appeal to everybody. એક તો તમારે લેવલ 1 પૂરું કરી સર્ટિફિકેટ લઈ અને પ્રી ભક્તિ શાસ્ત્રી વાળું જે છે એ લેવલ 2 માં જેને સિરિયસ સ્ટડી કરવો છે, જેને કમિટમેન્ટ વગર જોઈન કરવું છે, તેના માટે ભક્તિ સદાચાર કોર્સ, એ પણ લેવલ 2 છે, પણ ભક્તિ સદાચાર કહેવાય છે, તેમાં જોઈન કરી શકે છે. અને સાથે સાથે તમે તમારા સ્ટડી માટે આખો સેટ છે બુક્સનો લેવલ 1 નો, એ પણ મંગાવી શકો છો. એની સાથે ગૌમુખી અને માળા પણ ફ્રી આવે છે. સો તમે લઈને તમારા અધ્યયન અને જપ ચાલુ કરી શકો છો. ઓકે, તો એની ક્વેશ્ચન્સ